जय सच नमो अरिहंतानं नमो सिद्धानं नमो आयरियाणं नमो उभत्सायानं नमो लोए सब साहुनं ऐसो पंच नमुकारो सब पाभपनासनो मंगलानंच सव्वेसि परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदे क्षेत्र मा विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू। वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू। तेत्रीस कोटी देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू। विद्राग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू। निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू। आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छू। अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छू। जगत भरना संत पुरुषों नु योगबल जगत भरना सत पुरुषों नु योगबल अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो। अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो। जगतना सर्व जीवो सुख अने शांति ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो। निज स्वभाव से सद्गुरु अगुरु लघु सर्वज्ञ है सूक्ष्मतमा सिद्ध परम गुरु सूक्ष्मतमा सिद्ध परम गुरु
सत्यम निश्चय वंदे तैत्रिश कोटि देवगण विश्वहितार्थे स्वागतम् जगकल्याणक यज्ञमे मंगलमय तु आशिषम् सिद्धस्वरूपी मूर्तमो गलति भुलको मापिदो व्यवहार सदबुद्धि हो निश्चय में अभिप्रोति दो जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री चकेश्वरी माँ हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो प्राप्त थाओ हे श्री अंबे माँ हे श्री भद्रकाली माँ हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय तेवी स्यादवाद वाणी स्यादवाद वर्तन अने स्यादवाद मनन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद सर्वे महात्माओं ने जय सच्चिदानंद स्वामी जी जय सच्चिदानंद बता तरफ थी जय सच्चिदानंद जय सच्चिदानंद जगत माथे शके भगवान गुरु पुतानी जो नारा जगत माथे शके भगवान परीति थाय नहीं ते भूल सदा जागृत होय भगवान भूलो पोतानी जो नारा पादप मा
धनी धाप पधनी सानी धप माधप गप म रे म ग सारे सा साग म प धप नतीजे ते मालिक नती वाड़ी पे मालिक भाव नतीजे ते हरा नती वाड़ी पे मालिक भाव नतीजा मालिक मननी थयावित राग भाव स्वभाव भूलो पोतानी जो नारा जगत मात ईश के भगवान परीति था नहीं ते भूल सदा जागृत होय भगवान भूलो पोतानी जो नारा आ जगत तेरी दिए छोड़ी जिपुताना जुए दोषो जगत तेरी दिए छोड़ी बिजाना दोष देखे थे यसुधी जीवती होड़ी परीति था नहीं ते भूल सदा जागृत हुय भगवान भूलो पोतानी जो नारा भूलो पोतानी जो नारा भूलो पोतानी जो नारा सुंदर शब्दों ने सुंदर आवाज में सृष्टि गायु धन्यवाद। महान पुरुषों ने जे जीवन जीवानी जे कला छे ए कला नी पाछळ रहेली एमनी जे दृष्टि छे ए दृष्टि बहु महान होय छे। बारनु जीवन महान नथी पण ए दृष्टि ने कारणे बारनु जीवन महान थई जाय छे। सामान्य रीते एक महान पुरुष ने पूछवामां आव्युं कि कोई व्यक्ति तमारुं वारंवार अपमान करे छे तो तमे शांत चित्ते स्थिर रहो छो, एनुं कारण शुं? तमे भूल करी छे नथी करी एनो जवाब तमे आपता नथी, तमारा उपर आरोप मुकवामां आवे छे એનો તમે જવાબ આપતા નથી અને તમે શાંત ચિત્તે વાતને સાંભળી લો છો અને મુસ્કુરાવો છો, આનું રહસ્ય શું છે? ત્યારે એ મહાન પુરુષે કહ્યું કે મને નથી સમજાતું કે કોઈ પણ વ્યક્તિએ આપણા ઉપર જે કઈ પણ આરોપ પ્રત્યારોપ કર્યો છે, જે કઈ પણ ભૂલો બતાવવામાં આવી છે અથવા તો કહેવામાં આવી છે, જે કઈ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે, એવી શુલ્ક બાબતોમાં હું મારો સમય વેડફું, એવી શુલ્ક બાબતોની હું પોતે મારી સમજણમાં વેલ્યુ કરું તો હું માનું છું કે હું પોતે મુક્તિના માર્ગમાં હજુ મને આગળ વધતા ઘણો સમય થશે, કારણ કે મારી શક્તિઓ તો અહીંયા જ ખલાસ થઈ જશે, સાચા ને ખોટામાં, મારા ને તારામાં। માટે હું શાંત ચિત્તે પણ
अंदर नी जागृत शक्ति थी के परमात्मा तू केवो दिव्य छु तू केवो अद्भुत छु तारी शक्ति केवी अद्भुत छे अने आ तो प्रकृति ना संजोगो छे क्षणिक संजोगो छे एक संजोगो जवा माटे ज आया छे माटे एमा ऊंडा उतरवू एनी वेल्यू करवी एमा इंटरेस्ट धरावो एक थिंकर पीपल एक विचारक व्यक्ति माटे इम्पोर्टंट नथी एना करता हूँ एज समय अंदर रहेला परमात्मा ने प्रार्थना करू के परमात्मा आ मानस जे सामे वाला छे ए जे के पण बोले छे एने हे परमात्मा सद्बुद्धि आपजे साची दृष्टि आपजे साची समझण आपजे साचु ज्ञान आपजे साचु दर्शन आपजे साचु चारित्र आपजे आवी भावना करू तो हूँ मानु छु के ए मारा माटे पण हितकारी छे अने एना माटे पण हितकारी छे अने जे एनवायरमेंट बनशे आ भावना नु ए अद्भुत बनशे એટલે મહાન પુરુષોને મહાન એમને નથી કહેવાતા એમની જે વિચારધારા છે એ વિચારધારાની અંદર શું શું શ્રેષ્ઠ છે એ વિચારધારા મારી હોવી જોઈએ અને ખરેખર બાહ્ય જીવનની અંદર આપણા બધાની શક્તિઓ જો એવરેજ જોવામાં આવે જીવનની અંદર તો મોટા ભાગની શક્તિઓ પોતાની જાતના રક્ષણ માટે પોતાની જાતને સાચી સાબિત કરવા માટે અથવા તો પોતે પ્રાકૃતિક રીતે કંઈક મહાન છે એવું સાબિત કરવા માટે પૂરી થઈ જતી હોય છે અને જિંદગીના અંતે એ પોતે કશું એચીવ નથી કરી શકતો મહાન પુરુષો શું કરે છે દરેક સંજોગોની એટલી વિશાળ દ્રષ્ટિથી જુએ છે કે જેથી એની શક્તિઓ વેડફાતી નથી એ નહીં વેડફાયેલી શક્તિ જ એનો પાવર બની જાય છે અને આપણી વેડફાયેલી શક્તિ એ જ આપણી નબળાઈ બની જાય છે અને એ નબળાઈ આપણી પ્રગતિ માટે આપણી આપણા શુદ્ધ જ્ઞાન દર્શન માટે આ જગતનું સનાતન સત્ય જોવા અને સમજવા માટે બાધારૂપ બને છે અને એ નવો સંસાર ઉભો કરવામાં સહાયક બને છે બહુ મોટી વાતો કરતા મહાન પુરુષોની જે પ્રેક્ટિકલ વાતો છે જે જીવનમાં એમને રિયલાઇઝ કરી છે એ વાતો જો આપણે ખરેખર સમજીએ તો આપણને ખ્યાલ આવે કે આ લાઈફની અંદર અનનેસેસરી કોઈને ખોટો સાબિત કરવા માટે મારી જાતને સાચી સાબિત કરવા માટે કોઈને નીચો બતાવવા માટે મારી જાતને ઊંચી બતાવવા માટે કોઈને સામાન્ય વ્યક્તિ સાબિત કરવા માટે અથવા તો હું મોટી વ્યક્તિ છું એવું સાબિત કરવા માટે હું સાચો છું સામે વાળો ખોટો છે એવું સાબિત કરવા માટે સમય શક્તિ આપણે વેડફવા જેવા નથી અને આપણી દ્રષ્ટિને એટલી વિશાળ બનાવો કે આવા સંજોગો બધા આવે અને ઓગળી જાય આવે અને ઓગળી જાય એવું આપણું જ્ઞાન દર્શન ને ચારિત્ર કે જે સનાતન સત્ય ઉપર આધારિત છે એવું ખીલે કે આવા સંજોગો આવે ખરા કારણ કે આપણો હિસાબ છે પણ ઓગળી જાય ઓગળી જવાનો મતલબ થયા કે આ સંજોગો પોતે જ સમાપ્ત થઈ જાય ઉત્પન્ન થાય અને નાશ થઈ જાય અને આપણા શુદ્ધ જ્ઞાન દર્શનને સહેજ પણ અસર ના કરે કારણ કે વાસ્તવમાં શુદ્ધ જ્ઞાન દર્શન અને ચારિત્ર સાથે આ સંજોગને કોઈ લેવા દેવા નથી પણ જેમ જેમ આપણે એની વેલ્યુ કરીએ છીએ તેમ તેમ એ આપણને અસર કરતી થાય છે અને એ અસર કરતી થયા પછી એ જ આપણા જીવનમાં બોજો બનતી હોય છે મુશ્કેલી ઊભી કરતી હોય છે અથવા તો આંતરિક જીવનને ડિસ્ટર્બ કરી નાખતી હોય છે માટે આવું આ અદ્ભુત વિજ્ઞાન જે આપણને બધાને પ્રાપ્ત થયું છે એ વિજ્ઞાન આપણે યથાર્થ ફોર્મમાં સમજીએ અનુભવીએ અને આપણા જીવનમાં ખૂબ ખૂબ આગળ વધીએ એવી મારી આપ સર્વને શુભકામના છે જય સચ્ચિદાનંદ છેલ્લા 4 વર્ષથી કોન્સ્ટન્ટલી મેં તમને ફોલો કર્યા છે અને બને ત્યાં સુધી એક પણ પ્રવચન મિસ નથી કર્યું વેરી ગુડ બધું
એકદમ સિમ્પલ ને સાદું સમજાઈ ગયું છે, પણ તે છતાં બેઝિક એટલે બહુ ડિટેલમાં ના જતા ઓર્ડિનરી લાઈફની અંદર જે ત્રણ પગથિયા હું મારી દ્રષ્ટિએ ગણું છું, પહેલું જે આપે સમજાવ્યું કે કુદરત, કુદરતી રચના અને કુદરતી કાનૂન, એના હિસાબે શુદ્ધાત્મા સાથે તત્વો સાથે ભેગા થઈને કુદરતે આપણને જન્મ આપ્યો, જીવન આપ્યું અને મૃત્યુ પણ આપશે. અને એ દરમિયાન ગયા ભવના જે કઈ કોઝિસ મેં કરેલા હશે એના ફળ રૂપે આ જિંદગીમાં કુદરત મને બધું કર્મ ફળ ના દ્રષ્ટિએ આપશે. એટલે મારે ફક્ત એક બાજુ ઉભા રહીને જોવા કરવાનું કે કુદરત મારું જીવન કેવી રીતે કાઢી રહી છે. જે કઈ મારી જિંદગીમાં બની રહ્યું છે, આજે હું 85 વર્ષનો થયો, ડાક્ટર થયો, ઘણા બધા જુદા જુદા કામો કર્યા, ઘણી વાર ઝઘડા કર્યા, ઘણી વાર બીજી બધી વસ્તુ સારી નકામી ઘણું બધું કર્યું હશે, પણ એ બધું મારા કર્મ ફળ રીતે લેવાનું છે. એટલે એમાં મારે આગળ પાછળ કઈ વિચાર કરવાનો રહેતો નથી. તો એ આખું પ્રકરણ ચાલી રહ્યું છે. તો આજકાલમાં મને મારો પહેલો પ્રશ્ન એ છે કે આપણે જીવન કેવી રીતે કાઢવું, એક બાજુ આ કર્મ ફળનું નાટક જોયા કરીએ કુદરતના હિસાબે, એ તો બરાબર છે, પણ જિંદગીમાં અત્યારે કેવી રીતે વર્તવું, બધા જોડે કેવી રીતે સંબંધ રાખવો અને આગળ કેમ વધવું, એ એક જાણવાનું એ ઈચ્છા છે. ત્યાર પછી સેકન્ડ પાર્ટ પર આવું કે આપણે પ્રતિષ્ઠિત આત્મા લાઈવ અને પ્રતિષ્ઠિત આત્મા ડિસ્ચાર્જિંગ, એટલે હું જે છું પુદ્ગલ અથવા તો ચંદુ કે જે કે બાવો જે કહીએ તે, એને ડિસ્ચાર્જિંગ પ્રતિષ્ઠિત આત્મા જે કુદરત કર્મફળ કરાવી રહી છે એ ભોગવી રહી છે ને એ પ્રમાણે એ વર્તી રહ્યો છે એનું ઓબ્ઝર્વેશન કર્યા કરે છે. એની અંદર જો ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્માનો ભાવ થાય તો એ એ કુદરતના કહેવા પ્રમાણે બધું આપણને કદાચ ફળ મળે. પણ જે પ્રતિષ્ઠિત આત્મા લાઈવ છે અને જે પુરુષાર્થ કરીને આગળ જવા માંગે છે, તો એ પુરુષાર્થ કરીને જે ભાવ કરે, તો એમાં મારે બે પ્રશ્ન એ ઉભા થાય છે કે ભાવ થાય તો આવતા ભાવ માટેનું કોઝલ બોડી બંધાવવાનું શરૂ થાય, તો એ તો કરવું નથી, એ તો બંધ જ રાખવું છે. જો કોઝલ બોડી બનાવું તો નેક્સ્ટ જન્મ નક્કી થઈ જાય. હવે એ કોઝલ બોડી જો ના કરવું હોય, એટલે પહેલી પ્રાર્થના આપણે તમે શીખડાવી છે અને હું સમજુ છું કે મોક્ષ માર્ગ માટે સહાયક એવો પાથ આપણને મળે અને આ કોઝલ બધા ભાવો છે એને આપણે કેન્સલ કરી શકીએ છીએ. જીવીએ છીએ ત્યાં સુધી આપણી પાસે એ સત્તા છે કે ભાવ કરેલા હોય તે બધા ખતમ કરી શકાય અને મોક્ષ માર્ગ માટે આગળ વધવાનું છે. હવે આ અહીંયા આગળ વધારે આગળ જઈએ કે પ્રતિષ્ઠિત આત્મા જે લાઈવ છે એ મને હવે કઈ રીતે માર્ગદર્શન આપશે કે જે હું મારો આત્મા જે આવરાયેલો છે એને સ્પષ્ટ વેદન તરફ ધીમે ધીમે કેવી રીતે લઈ જાય અને એને માટે મારા પ્રયાસો શું હોવા જોઈએ અને કેવી રીતે મારે જિંદગી કાઢવી જોઈએ એ બાબતમાં થોડા માર્ગદર્શન કરશો તો વધારે સમજ પડશે. આટલા સિમ્પલ જ આઈડિયા છે મારી પાસે. હું મારી પાસે જૈન ધર્મનું બહુ નોલેજ નથી, બીજા બધા શબ્દો વાપરવાનું મને ફાવતું નથી અને આ સાદી ભાષામાં મેં આજે ઘણે વખતે લંડનમાં મળ્યા પછી આ 2 વર્ષે તમને પ્રશ્ન કરી રહ્યો છું. બાકી તમારો આખું ગયા વર્ષનું જે સત્સંગ છે, ગયા જાન્યુઆરી થી આ જાન્યુઆરી સુધીનું, એ અને પહેલાના 3 વર્ષમાં મને બહુ ફરક લાગ્યો છે અને આ જે છેલ્લું વર્ષ ગયું એ અદભુત ગયું એમ કહું તો એમાં અતિશયોક્તિ નહીં થાય. તો હવે જે આપ સમજાવશો, સમજાવવા કૃપા કરશો. જી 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 પ્રભુ. હા, સૌથી પહેલા તો તમે જે રીતે સમજ્યા છો, તમારી દ્રષ્ટિ કેળવાઈ છે અને તમે જે રીતે પ્રેઝન્ટેશન કર્યું
સાર રૂપે, તમારી સમજણના સાર રૂપે એ બદલ તમને ધન્યવાદ કે તમારી સમજણ ઘણી સારી છે અને આટલા સમયમાં પણ તમે ઘણું બધું આ વિજ્ઞાન સારી રીતે સમજી શક્યા છો, પચાયું છે અને અનુભવની શ્રેણીમાં પણ ધીમે ધીમે આગળ વધી રહ્યા છો. હવે મુખ્ય વસ્તુ આપણો જે તમારા જે તમારા એક બે ને ત્રણ સ્ટેપના જે તમે પ્રશ્ન કીધા એ પ્રશ્નને હું બહુ સિમ્પલ ભાષામાં વર્ણન કરું છું કે એક વસ્તુ છે કે જીવનની અંદર આપણું જે અત્યારે વર્તમાન જીવન છે એ જીવન જે પણ જે રીતે જીવી રહ્યા છે એ જીવનની અંદર આપણે તો ઊંડા ઉતરવું નથી, કારણ કે કુદરત જે સંજોગ આપશે એ પ્રમાણે ચાલવાનું છે, એમાં આપણું ચાલવાનું નથી. એ વાત કરું છું મન વચન કાયાની. મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, જેનો કોઈ બાપોએ રચના નથી અને તે વ્યવસ્થિત છે એવું દાદા ભગવાને કહ્યું છે. આપણે પણ એ જ કહીએ છે, મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, પુરુષાર્થ કરવાનું સાધન ન હોય. એટલે મન વચન કાયા એ આપણો સબ્જેક્ટ હવે આફ્ટર વી રિયલાઇઝ એન્ડ ટુ નો ધ સ્પિરિચ્યુઅલ સાયન્સ, પછી મન વચન કાયા એ આપણો સબ્જેક્ટ ના રહ્યો. આપણો સબ્જેક્ટ રહ્યો આ મન વચન કાયા ના સંજોગો જે જે રીતે સમય સમયે ઉકલી રહ્યા છે એ ઉકલતા સંજોગોની અંદર હું પરફેક્ટલી એને કુદરતી રચના તરીકે જોઈ શકું, અપગ્રેડ તરીકે એને કુદરતી કાનૂન થી જ આ અવસ્થા ઉભી થઈ છે જોઈ શકું, એનાથી અપગ્રેડ થઈને હું છ તત્વો થી જ આ અવસ્થા બની છે એ રીતે જોઈ શકું. આવી રીતે કેમ મેક્સિમમ ડીપલી શાર્પલી એક્ઝેક્ટલી અને પરફેક્ટલી જોઈ શકું, આવો જ પ્રયત્ન આપણો હોવો જોઈએ. અને સાથે સાથે હું જે જોઉં છું એનાથી હું પોતે જોનારો એટલે કે પ્રકાશિત કરનારો એવો મુક્ત એવો શુદ્ધાત્મા છું, મને આ અવસ્થાઓ સાથે અથવા તો આ અવસ્થાને જોનાર જાણનાર સાથે મારે સીધો કોઈ સંબંધ નથી. પણ જે જોનાર જાણનાર છે એ અત્યારે પુરુષાર્થ વાળો હોવાથી એનો એક જ પુરુષાર્થ છે કે જે પહેલા રિલેટિવ સત્યથી અવસ્થાઓને જોતો જાણતો હતો, મન વચન કાયને જોતો જાણતો હતો, એ બધી જ અવસ્થાને અત્યારે સનાતન સત્યની દ્રષ્ટિથી જુએ જાણે અને પોતે નિશ્ચયમાં શુદ્ધાત્મા પદમાં સ્થિત અને સ્થિર રહે. અને એ શુદ્ધાત્મા પણ હું કેવો છું, હું જ ચેતન, હું જ અવિનાશી અને તમામ પ્રકારની અનંત શક્તિ વાળો હું છું, એટલે મારામાં કોઈ કમી છે એ પ્રશ્ન નથી. અને મન વચન કાયા એ મારા છે, હું ચલાવું છું, હું ભોગવું છું એ મારો પ્રશ્ન નથી. એવી રીતે આ બંનેની જે દ્રષ્ટિ પહેલન પોતાના સ્વપદની અને પરપદમાં કુદરતી કાનૂન અને કુદરતી રચના તરીકે જોવું, મેક્સિમમ ડીપલી શાર્પલી એક્ઝેક્ટલી અને પરફેક્ટલી, એ જ આપણો યથાર્થ અને સાચો પુરુષાર્થ છે. અને એની અંદર જે આનંદ થશે, જે અનુભૂતિ થશે, જે તમારું ડેવલપમેન્ટ થશે, જે તમારું અજ્ઞાન કકડ ભૂસ થઈ જશે અને જે તમને મન વચન કાયાના આધિ વ્યાધિ ઉપાધિના સંજોગમાં પણ તમને જે અંદર સમાધિ રહેશે, સમાધિ એટલે પહેલું સમાધાન અને પછી સમાધિ. સમાધાન એ જ કોઈ પણ અવસ્થાને કુદરતી રચના જુઓ માટે તમારો બોજો નીકળી ગયો, નથી તમે, નથી તમારું અને નથી તમે ભોગવનારા, માટે એ તમારો સબ્જેક્ટ ઉડી ગયો. એ જ તો સમાધિ છે, સમાધિ એટલે બીજું કશું નથી. રિલેટિવ સત્યની બધી અવસ્થાઓ જે ઉકલી રહી છે એ તમને અડે નહીં ને નડે નહીં, સ્પર્શે નહીં, એ તો આપણી સમાધિ. એવી રીતે આવું આ અદ્ભુત વિજ્ઞાન જે આપણને બધાને પ્રાપ્ત થયું છે અને આપણે બધા એને સમજી શક્યા છીએ, જીવનમાં ઉપયોગ કરી રહ્યા છે, બસ આ જ રીતે આપણે બિલકુલ સરળતાથી, સ્વચ્છતાથી, સ્વસ્થતાથી, કોઈ પણ જાતના ટેન્શન વગર, ભીખ અને ભય વગર, એવું સુંદર રીતે જીવન, આંતરિક જીવન એટલું સુંદર જીવવું છે કે અવસ્થા મને અડે નહીં, નડે નહીં, સ્પર્શ ના કરે, મારા જ્ઞાન દર્શનને હલાવી નહીં, આવે અને જાય, હિસાબ છે અને હિસાબ પૂરો થઈ રહ્યો છે. બીજું, અંદર ખુમારી એ હોવી જોઈએ કે મન વચન કાયાની કોઈ પણ પ્રકારની અવસ્થાનું અસ્તિત્વ મારા કારણે છે, હું એના કારણે નથી.
માટે હું છું તો મન વચન કાયની અવસ્થા છે, હું નથી તો મન વચન કાયને ડેડ બોડી કહેવાય છે, એની કોઈ વેલ્યુ નથી. માટે મારા આધારે એનું અસ્તિત્વ છે, મારા આધારે એની વેલ્યુ છે, એના આધારે મારી વેલ્યુ નથી. માટે મને મારા સ્વપદની ખુમારી હોવી જોઈએ, પ્રકૃતિની કોઈ પણ અવસ્થાની ખુમારી ન હોવી જોઈએ. આવી રીતે આવું આ અધ્યાત્મ વિજ્ઞાન કે જે જીવ માત્રને ઇફેક્ટિવ છે, અસરકારક છે, એવું આપણને કુદરતી વિજ્ઞાન જે સતયુગની અંદર હોય, જે મુક્ત પુરુષોએ વાત કરી છે, રામકૃષ્ણ મહાવીરે ક્યારે પણ ફોર્મેટની વાત નથી કરી, એવું આ કળિયુગની અંદર કોઈ પણ વ્યક્તિ ફોર્મેટ સિવાય વાત કરી શકે નહીં. પણ તમને ફોર્મેટ વગર વિજ્ઞાન મળ્યું છે, એ તમારું ને આપણા બધાનું સદભાગ્ય છે. અને આ વાતો અદ્ભુત વાતો જેમ જેમ અનુભવો આવશે એમ તેમ તમને આ વિજ્ઞાનની ઊંડાઈ નું ખ્યાલ આવશે, વિજ્ઞાનનો પાવર નો ખ્યાલ આવશે. અને જેમ જેમ અનુભૂતિ થશે એમ ખ્યાલ આવશે કે જગતમાં સર્વ પ્રકારની શક્તિશાળી હું જ છું. પણ તે કઈ શક્તિ? ચૈતન્ય શક્તિ, ભૌતિક શક્તિ નહીં, વિનાશી શક્તિ નહીં, શાશ્વત અને ચૈતન્ય શક્તિ વાળો એવો જ હું છું. એ જ આપણો આનંદ એ દિવસે દિવસે જેમ જેમ આ વિજ્ઞાન નો ઉપયોગ થશે, છૂટાપણાનો અનુભવ થશે, એમ આનંદ પોતાનો સ્વ સ્વરૂપનો આનંદ એ વધતો જશે. પણ એ આનંદ વધવો એટલે શું છે? અત્યારે છૂટાપણાનો આનંદ એ જ આપણો પોતાનો આનંદ છે, આપણે ભળતા નથી તે જ. આવી રીતે જેમ જેમ આગળ જશો એમ સ્વ તરફનો કોન્ફિડન્સ વધતો જશે, અને પર ધીમે ધીમે સંજોગો પ્રમાણે ખરવા માંડશે અસર મુક્ત રીતે. બસ આજ આપણી આધ્યાત્મ વિજ્ઞાનની લાઈવ પ્રતિષ્ઠા આત્માના પુરુષાર્થની આંતરિક જ્ઞાન અને દર્શનની પ્રક્રિયા છે. અને અનુભૂતિને ચારિત્ર કહેવાય. જ્ઞાન એટલે હું શુદ્ધાત્મા છું, દર્શન એટલે કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના કોઈ પણ અવસ્થામાં જોવા તે, અને ચારિત્ર એટલે જ્ઞાન અને દર્શન જો અવિનાશી છે તો તમારું ચારિત્ર પણ અવિનાશી જ હશે. અવિનાશી ચારિત્ર એટલે વિદરાગ ચારિત્ર, અવિનાશી ચારિત્ર એટલે નિષ્કસાય ચારિત્ર, અવિનાશી ચારિત્ર એટલે જેની અંદર કોઈ કર્મ બંધ નથી પડતો એવું ચારિત્ર. તો આવો આપણે સૌ આજ આવા આધ્યાત્મ વિજ્ઞાનની આપણા જીવનમાં અનુભૂતિ કરી રહ્યા છીએ એને ઓર વર્ધમાન કરીએ, અને મુક્તિના માર્ગે આપ સૌ આપણે બધા સૌ આગળ વધીએ. બસ એ જ મારી આપને શુભેચ્છા છે. જય સચ્ચિદાનંદ સ્વામી. પણ પછી કુદરતી રચના ને તો સમજી ગયો, પણ એ પૂરું થઈ ગયા પછી સ્પષ્ટ વેદન બાજુનો પ્રોગ્રેસ કેવી રીતે કરવો? આપણે દર્શન, જ્ઞાન અને ચારિત્ર સુધી પહોંચ્યા. જે હવે આમ તો જિંદગી એકદમ સિમ્પલ ને સરળ થઈ જાય છે, કોઈ જાતનું દુઃખ થતું નથી, કસાયો થતા નથી, તે છતાં જિંદગીમાં હવે આજે બધા તમે લોકો એ છેલ્લા 6 મહિનામાં બધા ગૂંથણા ને આ ને તે ને બધું ઘણું બધું ડિસ્કસ કર્યું છે, મારા મગજમાં એક પણ વસ્તુ ઉતરતી નથી. પણ પ્રતિષ્ઠિત લાઈવ આત્મા કેવી રીતે મને શુદ્ધાત્માને આવરણોથી દૂર રાખી અને સ્પષ્ટ વેદન બાજુ પ્રોગ્રેસ કરાવે, ને એને માટે મારે શું સિદ્ધિ અથવા તો પ્રયત્ન કરવાનો, એ ખાસ જાણવું છે. જી જી, એટલે મેં જ વાત કરી ને, આ વિજ્ઞાનનો ઉપયોગ લાઈવ પ્રતિષ્ઠિત આત્મા દ્વારા શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શનનો ઉપયોગ, એ જ એનું રિઝલ્ટ જ શુદ્ધ ચારિત્ર છે. અને એ માર્ગે આપણે બધા આગળ વધી જ રહ્યા છે. અને બાકી તમે જે વાત કરી કે આ છેલ્લા 6-8 મહિના દરમિયાન લોકડાઉનના જે સત્સંગો જો ઝૂમ ઉપર થયા, એની અંદર જે ઘણી બધી વાતો થઈ જૈન પરિભાષાના શબ્દોની, ગુંઠાણાને આ તે બધી, અને બીજા પણ ઘણા બધા રિલેટેડ ક્વેશ્ચન્સ બધા પૂછાયા બધા, એ બધા વસ્તુમાં ઊંડા ઉતરવું બધાને જરૂરી નથી. ખ્યાલ આવ્યો ને? આ કેવું છે કે જેને જેવો પ્રશ્ન અમારે એને જવાબ આપવો પડે, પણ ઇટ ઇઝ નોટ કમ્પલસરી કે આ જાણવું જરૂરી છે. એટલે જે જાણવું જરૂરી હતી એ મેં તમને પહેલા એક્સપ્લેન કરી નાખ્યું છે. અને આ જ જાગૃતિ, આ જ આપણો પુરુષાર્થ, એ જ પુરુષાર્થથી એક દિવસ આપણે સંપૂર્ણ અજ્ઞાનનો નાશ કરી અને કેવળ દર્શન સુધી પહોંચી શકીશું.
અને એ જ કેવળ દર્શન હતું, કેવળ જ્ઞાનનું બીજ પડશે. અને લાસ્ટ બર્થમાં આપણને સ્પષ્ટ વેદન એની મેતે આવશે, માતાના ગર્ભમાંથી જ આવશે, કોઈ મહેનત કરવાની નથી. સ્પષ્ટ વેદન, કેવળ જ્ઞાન, નિર્વાણ, આ બધું, નિર્વાણ એટલે મોક્ષ, આ ત્રણે વસ્તુ ઓટોમોડમાં હશે. આપણો પુરુષાર્થ હાલ સંપૂર્ણ અજ્ઞાનને પોતાના દ્રષ્ટિમાંથી ખલાસ કરવું, એ જ આપણો મુખ્ય પુરુષાર્થ છે. અને શુદ્ધાત્મા પદમાં રહી અને સંપૂર્ણ અજ્ઞાન ખલાસ કરવું, એ જ આપણો અત્યારે પુરુષાર્થ છે. અને એ પુરુષાર્થમાં આપણે આગળ બધા વધી રહ્યા છીએ. સ્વામીજી, અત્યારે તો કોવિડ ચાલી રહ્યું છે એટલે આપણે બધા છૂટા પડી ગયા છીએ, પણ ઈચ્છા એવી છે કે આ બધું તમારા ચરણોમાં બેસીને કાયમ માટે બેસી રહીએ અને જિંદગી નીકળી જાય, એ જાતની અમારી મનની ઈચ્છા છે. અને આપના અમે બહુ જ આભારી છીએ, એટલી અમારી અભ્યર્થના. ના ના, ચોક્કસ ચોક્કસ. અને તમે અમારી દરેક તમામ સાયન્ટિસ્ટો બધા અમારી સમીપ છે, કઈ દૂર નથી. જેમ અમારાથી સાયન્સ જુદું નથી, અને તમે એ જ સાયન્સનો ઉપયોગ કરો છો, એટલે તમારા ને અમારા વચ્ચે કદાચ ફિઝિકલ અંતર હોઈ શકે, પણ જ્ઞાનની જાગૃતિમાં, દર્શનની જાગૃતિમાં, અનુભવની જાગૃતિમાં એવું વિશિષ્ટ પ્રકારનું અંતર રહેલું નથી. ફિઝિકલ વ્યવહારથી અંતર રહ્યું છે, પણ જ્ઞાન દર્શન, તમે જે જ્ઞાન દર્શનનો ઉપયોગ કરી અને શુદ્ધ ચારિત્ર અનુભવો છો, એ જ્ઞાન દર્શનનો હું ઉપયોગ કરીને અનુભવું છું. ખ્યાલ આવ્યો ને? એટલે આપણે ઘણા બધા સમીપ જ છીએ, આપણે બધા નજીક જ છીએ. ફિઝિકલી તો કુદરતી રચના છે, ઉદય કર્મ છે, એટલે આપણે બધા સાથે છીએ. અને ખૂબ બધા સુંદર રીતે આપણે બધા આગળ વધી રહ્યા છીએ. અને હું તો તમને એટલા માટે ધન્યવાદ આપું છું કે આટલી ઉંમરે પણ, આટલું મોડું પણ તમને આ વિજ્ઞાન પ્રાપ્ત થયા પછી પણ તમે જે રીતે ઝડપથી એને પકડી શક્યા છો, સમજી શક્યા છો, એને જ હું ધન્યવાદ આપું છું. અને હું માનું છું કે હજુ પણ આપની જે કઈ પણ ઉંમર બાકી હોય એમાં તમે એટલા બધા આ અજ્ઞાનને નાશ કરી અને કેવળ દર્શનની એટલા બધા સમીપ પહોંચી જાવ કે જેને કારણે આપણે કુદરતી રીતે જ આપણા સ્વબળે કરીને, સ્વપુરુષાર્થે કરીને એક કે બે અવતારમાં આપણે મોક્ષે જઈ શકીએ. અને એવું સામર્થ્ય આ વિજ્ઞાનની અંદર છે, અને તમામ સાયન્ટિસ્ટોની અંદર આ ક્ષમતા પણ ઉત્પન્ન થઈ ચૂકેલી છે. પુરુષાર્થમાં કોઈ ઓછો વધતો કરતા હોય બની શકે છે, પણ મને તો સંપૂર્ણ ખાતરી છે કે તમે બધા જે રીતે આગળ વધી રહ્યા છો, તો અવશ્ય ખાતરી છે. કુદરતને પણ આપણે કહીએ છીએ કે હમ હોંગે કામયાબ એક દિન, અમે કામયાબ થવાના જ છે, કારણ કે અમે સાચા માર્ગે છીએ. અમારે આ જગતના રિલેટિવ સત્યમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, એનું કોઈ ઇમ્પોર્ટન્ટ નથી, બસ સંભાવે નિકાલ. અમારામાં એમ આ સાચું છે, ખોટું છે, મારું છે, તારું છે, જન્મ, જીવન, મૃત્યુ, આવા કોઈ પણ રિલેટિવ સત્યમાં અમને પ્રભુ રસ નથી રહ્યો. અમને તો એક જ વસ્તુની અપેક્ષા છે, અમારું મૂળ સ્વરૂપ અમારું ખુલ્લું થાય, મૂળ સ્વરૂપનું જ્ઞાન, દર્શન અને શક્તિ ખુલ્લી થાય, એ જ અમારો મૂળ ધ્યેય છે. અને એ ધ્યેયને પૂરો કરવા માટે જે અજ્ઞાન રૂપી અંતરાયો, અજ્ઞાન રૂપી જે આવરણો છે, એ પરમાત્મા દૂર થાય, એ જ અમારો પુરુષાર્થ છે. બીજો કોઈ પુરુષાર્થ અમારો આ જગતની અંદર રહ્યો નથી. સ્વામીજી, છેલ્લા એક મહિનાથી અમે બંને જણા કોવિડમાં હતા અને સફર કરતા હતા. આપના આશીર્વાદથી, દાદા ભગવાનના આશીર્વાદથી અમે એમાંથી બહાર નીકળી શક્યા છીએ અને પાછા સાજા થઈ ગયા છીએ. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય સચ્ચિદાનંદ. ધન્યવાદ, ધન્યવાદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. રમેશભાઈ. જય સચ્ચિદાનંદ સ્વામીજી, દંડવત પ્રણામ. કોણ દેતું નથી? દર્શન આવરણ કર્મ નથી રહેવા દેતું, મોહનીય નથી રહેવા દેતું, કે જ્ઞાન આવરણ નથી રહેવા દેતું? આ ત્રણ માંથી મુખ્ય. હા, એટલે દર્શન આવરણ અને મોહનીય કર્મ આ બે મુખ્ય છે. બરાબર. જ્ઞાન આવરણ મુખ્ય નથી, કારણ કે આપણને ખબર પડી ગઈ છે કે હું શુદ્ધાત્મા છું, ચેતન છું, અવિનાશી છું અને અનંત શક્તિ વાળો છું. હવે કેમ ફસાયા છે? તો કે છે કે દર્શન આવરણ, દર્શન આવરણ એટલે આ રિલેટિવ શક્તિ. પણ ફસાયા કેમ? તો કે મોંથી. બરાબર. મોંથી કેમ ફસાયા? તો કે હજુ બરાબર માલિકી ભાવ અને કરતા ભાવનો જે માલિક
કરતા પણ માલિકી પણ છે એમાં જે સુખની અનુભૂતિ છે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ બસ એ જ આપણને પોતાના સ્વ સ્વરૂપમાં આગળ જતા થોડુંક અવરોધ બને છે પણ અવશ્ય જેમ જેમ તમે બધા યથાર્થ રીતે આ વિજ્ઞાનને સમજી શકશો એમ જેમ રામકૃષ્ણ મહાવીર પણ આ વિજ્ઞાનને યથાર્થ રીતે સમજ્યા એમ આપણે પણ સમજી શકીશું અને એ જ આ વ્યવહાર જગતથી મુક્ત થઈ અને સનાતન સત્યના જગતમાં ચાલ્યા જઈશું અને પ્રકૃતિ તો એની મેટે કુદરત ચલાયા જ કરે છે અમે ચલાયા જ કરવાની છે હિસાબ પ્રમાણે અને એક દિવસ આ પ્રકૃતિનો અંત આવશે પણ આપણો તો અંત આવવાનો નથી એ આપણી સ્થિતિ છે અને એ સ્થિતિની આપણને કાયમ માટેની અનુભૂતિ થાય એ જ આપણો પુરુષાર્થ અને ધ્યેય છે. હવે એક બીજો પ્રશ્ન છે કે આ કાળમાં છેલ્લા છેલ્લો પુરુષાર્થ ક્યાં સુધી થઈ શકે એમ છે. છેલ્લામાં છેલ્લો પુરુષાર્થ કહું છું ને કેવળ દર્શન ની ખૂબ નજીક પહોંચી શકાય એમ છે. બરાબર બરાબર. હા જય સચિદાનંદ. જય જય સચિદાનંદ. જય સચિદાનંદ. બિંદેશભાઈ જય સચિદાનંદ. સ્વામીજી જય સચિદાનંદ. હા સ્વામીજી આપનો ખૂબ ખૂબ કૃપા છે અમારા બધા પર અને એ કૃપા બની રહે આવીને આવી રીતે સ્વામીજી અને બધા જ હોસ્ટ અને કોહોસ્ટ નો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર છે સ્વામીજી કે આ કોરોના કાળમાં હમણાં એક મહાત્માએ કીધું કે અમે દૂર થઈ ગયા પણ અમે અમારા જેવા મહાત્મા કઈક તમારી સમીપ પણ આવી શક્યા સ્વામીજી. બરાબર છે બરાબર છે. કારણ કે કોરોનાને કારણે કામકાજ બંધ હતું એટલે ઘરમાં હતા એટલે તમે સત્સંગ ને રેગ્યુલર માણી શક્યા સાંભળી શક્યા સમજી શક્યા અને એટલે આ સંચાલક સહસંચાલક બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર છે સ્વામીજી. જી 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 પ્રભુ. અને સ્વામીજી આપે જે અમને સત્સંગમાં કીધેલું છે કે મન વચન કાયાનું ડીપમાં ડિટેલિંગ નહીં કરવું. જી પ્રભુ. હા તો એ સ્વામીજી હૃદયસ્થ થઈ ગયું છે સ્વામીજી. બહુ સરસ. અને આપે બહુ સરસ વાત કરેલી કે કસે પણ ઊંડા ન ઉતરવું કે એ સંસ્થા હોય ધર્મ હોય કે વ્યક્તિ હોય એ કસે ઊંડા ઉતરવું નહીં કારણ કે એ ઊંડા ઉતરવામાં ઘણા આચાર્ય સુધીના વ્યક્તિઓ પણ ફસાઈ ગયા છે. જી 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 પ્રભુ. તો એ પણ બહુ સ્વામીજી સરસ હૃદયમાં બેસી ગયું છે સ્વામીજી હૃદય થઈ ગયું છે અમને તમારા હસ્તક એમ તમારી કૃપા થકી સ્વામીજી. આ તમારી કૃપા છે કે અમને બધું આ હૃદય થતું જાય છે સ્વામીજી. બહુ સરસ ધન્યવાદ. હા અને સ્વામીજી એક વાત એમ હતી કે આપણે જે પ્રતિષ્ઠિત આત્મા છે એ જયારે શુદ્ધાત્માનું લક્ષ્ય કરે છે તો મને એક સવાલ હતો કે એમાં જે અનુભૂતિ થાય છે એને આપણે કઈ અનુભૂતિ કહી શકીએ કારણ કે સ્વામીજી આપનું કેવું છે કે અનુભવ તો આપણને શક્ય નથી તો એ જયારે એ ટાઈમ પર આપણને જે નિર્ભર નિરાકુળતા વર્તાય છે સ્વામીજી એના લક્ષે તો હમણાં આપે જેમ કીધું કદાચ મને થોડું એમાં સમાધાન મળ્યું આપે એમ કીધું ને કે પેલા સમાધાન થાય ને પછી સમાધિ થાય એને એ ગણું કે આપણે શું કહી શકીએ સ્વામીજી એને. હા એટલે અનુભૂતિ શબ્દ તો બધાને લાગુ પડે છે. હા બધી અવસ્થાઓને લાગુ પડે છે જ્યાં જ્યાં વિજ્ઞાનનો યુઝ કરો છો જ્યાં આ વિજ્ઞાન કુદરતી કાનૂન અને કુદરતી રચનાનો જ્યાં ઉપયોગ કરો છો દ્રષ્ટિથી અને શુદ્ધાત્મા પદમાં રોચો એ આપણી અનુભૂતિ છે પણ એ અનુભૂતિ આત્માની અનુભૂતિ નથી પણ આત્મા તરફ લઈ જવા માટે અને અજ્ઞાનનો નાશ કરવા માટેની અનુભૂતિ છે ને અનિવાર્ય છે. દર્શન વગર તો જ્ઞાન ના હોય અને દર્શન ત્યારે જ થશે અજ્ઞાનનો નાશ થશે. બરાબર છે. અને આપણે રાઈટ ટ્રેક ઉપર જ છે પણ મેં જેમ અનેક દાખલા આપ્યા છે તેમ અમદાવાદ થી મુંબઈ નું 500 કિલોમીટર નું અંતર હોય ને આપણે 499 કિલોમીટર પાસ કરીએ તો પણ મુંબઈ દેખાય નહીં પણ આપણે મુંબઈ નજીક છે તો હકીકત છે. હા હકીકત છે હકીકત છે. એટલે દેખાતું નથી માટે આપણે રાઈટ ટ્રેક ઉપર નથી એવું માનવાની જરૂર નથી. ના ના બરાબર છે બરાબર છે. ખ્યાલ આવ્યો. એવું તો આધ્યાત્મિક માર્ગમાં પણ અજ્ઞાનનો નાશ કરી શકીએ છીએ એનો આપણને આનંદ છે. એક દિવસ કેવળ દર્શન ને સુધી એ જ કેવળ જ્ઞાનનું બીજ છે. બરાબર છે બરાબર છે. સ્વામીજી આપ જે સમજાવો છો ને સમજાય છે ત્યારે પણ અમને આનંદ વર્તાય છે સ્વામીજી. અને એ ઉતરે છે ત્યારે પણ આનંદ વર્તાય છે અમને. અને તો ઈ જ્યારે આત્માની અનુભૂતિ તો કેવી અદ્ભુત અનુભૂતિ હશે સ્વામીજી. એની તો વાત જ ના થાય ને સાહેબ. અદભુત અને અદભુત હોય સાહેબ.
કેવળ જ્ઞાની નો અનુભવ કેવો હોય, અદભુત હોય છે. કારણ કે એની અનુભૂતિ એટલી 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 પરમ છે, પરમ એટલે અલ્ટિમેટ કહેવાય એને, અને એ શાશ્વત હોય પાછી અનુભૂતિ, ટેમ્પરરી ના હોય. બરાબર, એ અદભુત અનુભૂતિ હોય. તમે વિચાર કરો કે વિનાશી અવસ્થાઓની અનુભૂતિ જો આવી હોય, માણસ ને પાગલ થતી હોય મોહ ને કારણે, તો અવિનાશી પદ ની અનુભૂતિ કેવી હશે? અદભુત હશે ને સ્વામીજી. પણ એ શબ્દો થી કહું તો નહીં ખ્યાલ આવે, એ અનુભવ ગમ્ય વસ્તુ છે પ્રભુ. હા, એ તો સ્વામીજી તમે કીધું છે ને કે બધા પોતાનું પેકેજ લઈને આવે છે, એટલે એ પ્રમાણે પછી થાય. અને સ્વામીજી તમે કીધું ને હમણાં, તમે શરૂઆતમાં કીધું કે જેમ જેમ સંજોગો આવે ને એમ એમ ઓગળી જવા દો એને. તો આપણે એમાં ભળીએ નહીં તો એની મેળે ઓગળી જ જવાના છે, કે આપણે બીજી ભાષામાં કે તો ખરી પડવાના છે. તો એની સાથે સાથે સ્વામીજી જેમ જેમ એ સંજોગો ઓગળતા જશે, આપણે એમાં ભળતા ભળશું નહીં, તો પ્રતિષ્ઠિત આત્મા પણ ઓગળતો જશે ને સ્વામીજી? પ્રતિષ્ઠિત આત્મા ઓગળે એવું ના કહેવાય. પ્રતિષ્ઠિત આત્મામાં અજ્ઞાન નો નાશ થાય અને શુદ્ધાત્મા પદ મજબૂત થાય. મજબૂત થાય. પણ સ્વામીજી આપે એમ કીધું છે ને કે પ્રતિષ્ઠિત આત્મા અજ્ઞાન ઓગળતું જાય, પ્રતિષ્ઠિત આત્મા ઓગળતો ના જાય. પ્રતિષ્ઠિત આત્મા તો જ્યાં સુધી પુરુષાર્થ કરવાનો છે ત્યાં સુધી રૂપરેખ એ જ રહેશે. પણ જે દિવસે અજ્ઞાન નું અસ્તિત્વ ખલાસ થઈ જશે તો એનું અસ્તિત્વ ખલાસ થઈ જશે. એટલે હું એમ કહેવા માંગતો સ્વામીજી કે પ્રતિષ્ઠાત્મામાં જે અજ્ઞાનતા જે ફરી પડી છે એ ઓગળતી જાય એમ. હા, અજ્ઞાન તો ઓગળે જ ને, એ તો 100% છે. બરાબર છે, 100% ઓગળે. હા હા. અને સ્વામીજી તમે, આપણે જયારે શુદ્ધાત્માને પ્રાર્થના કરીએ છે ને, પ્રતિષ્ઠાત્મા જ કરે છે ને કે મને તમારા ભેગો કરી દો, મને તમારામાં અભેદ કરી દો. તો સ્વામીજી જયારે એ હકીકતમાં આવશે સ્વામીજી, ત્યારે ત્યારે પ્રતિષ્ઠાત્મા તો છે સ્વામીજી, એ તો એ તો પછી ભળી તો પૂરો ભળી તો નહીં શકે ને, કારણ કે ચૈતન્ય જે છે ઘન, એમાં પ્રતિષ્ઠિત આત્મા તો ભળી તો નહીં શકે ને સ્વામીજી? ના, ચૈતન્ય પ્રતિષ્ઠિત આત્માનું અસ્તિત્વ ખલાસ, કારણ કે એ તો કર્ટેન રૂપે છે. હા હા. એટલે કર્ટેન એટલે બિલીફ ની કર્ટેન છે, રિલેટિવ બિલીફ ની કર્ટેન છે. એ રિલેટિવ બિલીફ ખલાસ થઈ જાય, કર્ટેન જતું રહ્યું, એટલે આત્મા ને બોડી બે, એટલે આત્માનું એન્ડ, પ્રકૃતિનો એન્ડ આવે, આત્મા મોક્ષે જાય. એટલે અભેદતાનું આપણે માંગણી કરીને પ્રતિષ્ઠિત આત્માને ખલાસ જ કરી દેવાનું છે. ભેદભાવ છૂટી જાય એટલે જ. અચ્છા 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 સ્વામીજી. સ્વામીજી ખૂબ ખૂબ આભાર સ્વામીજી આપનો, આપના ચરણોમાં કોટી કોટી વંદન સ્વામીજી. જય સચિદાનંદ. જય સચિદાનંદ. આપ ક્યાં રહો છો? બોમ્બેમાં? મુંબઈમાં કાંદિવલીમાં સ્વામીજી. ઓકે ઓકે ઓકે. આપણે પેલા વાત થઈ હતી, હું ભૂલી ગયો. હા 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 સ્વામીજી. હા, જય સચિદાનંદ સર. જય સચિદાનંદ. હર્ષબેન. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. જય સંભળાય છે? યસ યસ. જય સચિદાનંદ સ્વામીજી. તમારે ત્રણેક દિવસ બે પહેરાનો સત્સંગ સાંભળે, અણુ પરમાણુ પર. અણુ પરમાણુ, એમાં તમે એમ કીધું કે અણુ બે પરમાણુ ભેગા થાય એટલે એક અણુ બને, એટલે અને બે અણુ ભેગા થાય તો બે વત્તા બે બે શક્તિ ભેગી થાય. બરાબર. અને પછી તમે કીધું બે વત્તા, સોરી, તો 11 ની શક્તિ ઉભી થાય. તો 11 ની શક્તિ કેવી રીતે, સમજાયું નહીં સ્વામી. હા હા, કહું કહું કહું, રિલેટિવ માં કહું ને રિયલ માં કહું, બે માં. હા, એ મને કે રિલેટિવ માં શું કહેવાય, એક વત્તા એક બરાબર બે કહેવાય, અને એક ની બાજુમાં એક મૂકો તો 11 કહેવાય. એટલે કે બે માણસો હોય પણ બે માણસના મન જુદા હોય તો સંખ્યામાં બે કહેવાય, પણ બંનેની એનર્જી ડિવાઇડ છે એટલે કોઈ બેનિફિટ ના થાય એકબીજાને, પણ બંનેનું અન્ડરસ્ટેન્ડિંગ એક જ હોય તો એ 11 નો પાવર થાય. કે રહ્યો, બંનેનો ઓપિનિયન એક જ હોય તો એ 11 નો પાવર થઈ જાય, અને બંનેનો ઓપિનિયન જુદો હોય તો આનો પાવર જુદો, આનો પાવર જુદો, એટલે બે પ્રકારના ડિફરન્ટ પાવર કહેવાય. રિલેટિવ ની વાત કરું છું. હવે સ્થૂળ દાખલો આપું, સ્થૂળ તમને એક્ઝામ્પલ સમજાય. જેમ હસબન્ડ અને વાઇફ હોય, હસબન્ડ નું માઇન્ડ ધાર્મિક હોય અને વાઇફ નું માઇન્ડ મોજ શોખ નું હોય, બંનેની તો પ્રકૃતિ છે, પણ બંનેની પ્રકૃતિ પોતે એન્જોય કરવા જાય પણ પેલો સામ સામે સપોર્ટ ના આપે એટલે નબળા જેવું લાગે એને.
હવે બંનેનું મન એક હોય કે ભાઈ આપણે મંદિરમાં જવું છે, બંનેની સહમતી હોય કે આનંદ પૂર્વક ફરવા જવું છે તો બંનેની સહમતી હોય, તો એ શક્તિ અદભુત થઈ જાય. એ બે નથી થતી, 11 જેવી થાય છે. 11 નું શક્તિ થાય એમ. બરાબર, ડબલ, હા, 3-4 ગણ. આ ખાલી વ્યવહારની વાત કરું છું, હવે આધ્યાત્મની વાત કરું. આત્માની અંદર શું છે? અચ્છા, હા, જડ અને ચેતન બે પ્રકારની શક્તિઓ છે. જડ અને ચેતન બે પ્રકારની શક્તિ છે. હવે જડની ચેતનની જે શક્તિ છે, એ ચેતનની શક્તિમાંથી જે વિસ્ફોટ થાય છે, વિસ્ફોટ થાય એટલે એની અનંત શક્તિ ઘટતી નથી, પણ રિલેટિવ સત્યમાં જેવો ઇન્ટરેસ્ટ પડે છે એટલે એને અનંત અવતાર ભટકવું પડે છે. એ જ જ્યારે પોતે પોતાનામાં તન્મયાકાર થઈ જાય ત્યારે અનંત શક્તિની અનુભૂતિ થાય છે. આ બધી વિનાશી શક્તિઓની અનુભૂતિ છે. એટલે કે રિયલ ને રિલેટિવ એ બંને જુદા છે ત્યાં સુધી ભટકવાનું છે. અને રિયલ જ રહેશે અને રિલેટિવ કુદરતી રચનામાં જતું રહેશે તો કુદરતની પણ અનંત શક્તિઓ છે અને પોતાની પણ અનંત શક્તિ છે, પણ એકબીજાને મુશ્કેલીમાં મુકાતી નથી કારણ કે બંને સ્વતંત્ર છે. પણ જો ભળી ગઈ તો પછી ભટકવું પડે છે, નહીતર બંને મુક્ત જ છે. આ જગત મુક્ત જ છે અને આત્મા એ મુક્ત છે. વચ્ચે બિલીફ વાળો ભાગ નીકળવો જોઈએ. એ બિલીફ વાળો ભાગ જે છે એ ચેતન અને જડ છે એ બેને જુદા કરે છે. આ બાજુ ચેતન છે, આ બાજુ જડ છે, અથવા તો આ બાજુ પરમેનન્ટ છે, આ બાજુ ટેમ્પરરી છે, અને બેની વચ્ચે પેલો ભેગો થઈ ગયો એટલે બેની શક્તિ ડિવાઈડ થઈ ગઈ. શું થઈ ગઈ? આ બાજુ વિનાશી શક્તિ, આ બાજુ અવિનાશી શક્તિ, પણ એના આધારે ભટકવું પડ્યું. એક વત્તા એક, આ બાજુ વિનાશી શક્તિ એ પણ એક, અવિનાશી શક્તિ એ પણ એક છે, પણ વચ્ચે અજ્ઞાન હોવાથી ભટક્યા કરવું પડે છે. હવે જો પોતાની અજ્ઞાન ખલાસ થઈ જાય તો પછી આ બાજુ અનંત શક્તિ પ્રકૃતિની છે, આ બાજુ અનંત શક્તિ પરમાત્માની છે. પરમાત્માની શક્તિ ચેતન સ્વરૂપે છે અને પ્રકૃતિની શક્તિ જડ સ્વરૂપે છે. પણ શક્તિ તો છે જ ને, પાંચ તત્વો શાશ્વત છે અને આત્મા પણ શાશ્વત છે, પણ બંને પોતે પેરેલલ છે. એકબીજા ઉપર આરોપ પ્રતિઆરોપનું અજ્ઞાન નથી તો પછી બંનેની અનંત શક્તિઓ ખુલ્લી થઈ જાય છે. એટલે આપણે 11 કહીએ એને સમજવા માટે. હા, એટલે શક્તિ ઘટી સમજવા માટે. બીજો પ્રશ્ન, તમે એક હિન્દી ભક્તિ સત્સંગમાં પણ તમે આવી અણુ પરમાણુનું જ વાત કરતા હતા, એમાં તમે એક શબ્દ વાપરો, વિધાયક છે, તો એ વિધાયક શબ્દ મને ગોઠવાતો નથી. એક હિન્દી ભાષી સત્સંગ હતો ઘણા વખત. આખું આખું વાક્ય બોલો તો મને ખબર પડે. આખું સેન્ટેન્સ મેં ફરી વખત પૂછીશ, હું એ સત્સંગ ફરી સાંભળીશ અને ફરી પૂછીશ. પ્લીઝ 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 મને પર્ટિક્યુલર જરા એક બે લાઈન કહેજો, મને તો જરા મને આઈડિયા આવે કે શું વાત કરીશ. સ્વામીજી, આગળના સત્સંગને જવાબની લિંક જ છે કે ગતિશાયક તત્વ અને સ્થિતિશાયક તત્વને તો આપણે એક વિઝનમાં સમજી શકીએ છે, થોડુંક સહેલું છે, પણ સમય તત્વને જોવું અને એની પર એનાલિસિસ કરવું આધ્યાત્મિક વિજ્ઞાનમાં પ્રગતિના માર્ગમાં અઘરું નથી, પણ એને પોતાને વિઝ્યુલાઇઝ કરવું થોડું ટફ લાગે છે. ટફ નથી કેતો, પણ પહોંચી વળાશે, કોશિશ કરશું તો કામયાબ થવાશે જ. પ્રશ્ન એવો છે કે સમય તત્વ છે એ બીજ રૂપે કોઝમાં પડ્યું છે, પછી ઇફેક્ટ આવે છે ત્યારે ઈ રૂપકમાં આવે છે.
તો રૂપકમાં કુદરતી કુદરત ને કુદરતી રચના અને કુદરત લો ઓફ નેચર કુદરત તરીકે જયારે સમય તત્વ ને જોવા જાઉં છું, સમય તત્વ ને લઈને કુદરતી રચના જોવા જાઉં છું, તો સમય તત્વ નું ફંક્શન, કારણ કે ઓલા બંને એક ઉર્જા છે અને આ તો ખાલી એની પ્રેઝન્ટ જ છે આત્માના પ્રકાશની જેમ, ને છતાં ડિમોલાઇઝેશન જે જળ તત્વો ભેગા થવા એને ડિમોલાઇઝ કરવા, એટલે જે લાખો જળ પરમાણુની અવસ્થા છે એની વચ્ચે ગેપ વધારવો, અથવા તો જળ તત્વોની સંખ્યા મૂળ સ્વભાવમાં એને વ્યક્ત કરવા, ત્યાં એનું એનો રોલ છે. તો પછી મારે આ જે સમય તત્વ છે એ બીજ રૂપે કેવું હોય અને રૂપકમાં કઈ રીતના કામ કરે છે એની પર એનો મારે ભેદ સમજવો છે. એટલે સમય તત્વ તો તત્વ તો પોતે પરમેનન્ટ છે અને બીજની અંદર જે કામ કરે છે એ ભોગવટાની લેન્થ ઉપર કામ કરે છે. તમારે એ ભોગવટો એક મિનિટનું છે, એક કલાકનો છે, એક દિવસનો છે, એક વીકનો છે, એક મહિનાનો છે કે એક વર્ષનો છે, એ પ્રમાણે એની લેન્થ છે એ કર્મના ભોગવટાની, એને સમય તત્વ કામ કરે. સ્વામીજી ભોગવટાનો એક પ્રોગ્રામ બનાવો, જેમ જેમ સમય તત્વ કઈ રીતે કામ કરે આખી લાઈફમાં હું તમને સમજાવું. મારે આ આ લાઈફની અંદર માનો કે 5 કરોડ પ્રકારના કર્મો, માનસિક, વાણીના અને એક્શનના, મન, વચન, કાયના ત્રણે પ્રકારના જે કર્મોની સંખ્યા કહીએ તો માનો કે મારે 5 કરોડ પ્રકારના કર્મો ભોગવવાના છે, વિચાર રૂપે, વાણી રૂપે અને વર્તન રૂપે. તો એ 5 કરોડ કર્મો ભોગવવા માટે મારે જે પ્રકારના શ્વાસોશ્વાસની જરૂર છે એટલા શ્વાસોશ્વાસ કુદરતે મને ઇનબિલ્ટ આપ્યા, એનું બીજું નામ કહેવાય આયુષ્ય કર્મ. હવે સમયે સમયે એ ઉકલે છે, એટલે જે જે કર્મનો જે જે ભોગવટો છે એટલા સમય પૂરતા જ એ ભોગવટો આવશે અને બંધ થઈ જશે અને એ શ્વાસ પણ ત્યાં પૂરો થઈ જશે. એમ કરતા બધા જ કર્મો મારા શ્વાસોશ્વાસને આધારે પૂરા થઈ ગયા, આયુષ્ય કર્મ પૂરું થઈ ગયું. આવી રીતે આ સમય તત્વ જીવનમાં અને જીવનની પ્રત્યેક અવસ્થામાં એનો રોલ છે અને મૂળ સમય તત્વ તો પરમેનન્ટ છે. સ્વામીજી આ ડિફરન્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, કારણ કે જે આ લાઈનના અનુભવીઓએ સમય તત્વને લાસ્ટમાં સમય તત્વની વેલ્યુ સમજાવી છે. એક્ઝેક્ટ હું તમને સમજાવું, તમે અત્યારે જે કીધું છે એ તો આખી કઈક ભોગવટાની ડિઝાઇન નક્કી થયેલી છે, ડિઝાઇન પ્રમાણે મશીન છે એ શ્વાસ લે છે, મશીનનો સ્વભાવ શ્વાસ લેવાનો છે, એની બધી મશીનને ચલાવનાર શક્તિઓ ગતિશાહીની સ્થિતિ સહાયક છે અને એને શ્વાસ લેવડાવે છે, એ બંને ઉર્જાઓ છે કે એક આખી અવસ્થાને મૂવમેન્ટ આપે છે તો સમજાય છે. પણ સમય તત્વ છે ને એ તો એક પેરેલલ કેવું છે, આકાશ તત્વની સિમિલર જેવું છે, છે કામ કરે છે અને છતાં એનું એની વેલ્યુ છે, કારણ કે ડિમોલાઇઝેશન કોઈ પણ અવસ્થાનું ડેસ્ટિનેશન પ્રમાણે એના પરમાણુને વિખરાવવું એમાં એનો રોલ છે. એટલે સ્વામીજી કેટલું ઇમ્પોર્ટન્ટ સમય તત્વની પહોંચ, એને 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 જોવું આપણે દ્રષ્ટિમાં કુદરતી રચનાના પેકેજમાં સમય તત્વને જોવાની વાત છે. હા, એટલે તમે શું છે કે અવસ્થાને જોવા માટે તમને જરા અઘરું પડે, પણ તમારો જન્મ થયો છે એ પણ સમય છે અને મૃત્યુ થશે એ પણ તમારો સમય ફિક્સ છે, જેને લોકો જન્મ કહે છે, જીવન કહે છે, લાઈફ કહે છે, પણ એ સમય સત્વ સાથે જોડાયેલું છે. કોઈ જન્મીને મરી જાય, કોઈ 6 મહિને મરી જાય, કોઈ 6 વર્ષે મરી જાય, કોઈ 25 વર્ષે, 50 વર્ષે, 60, 70, 80, 90 વર્ષે મરી જાય, એ એનું સમય તત્વ છે અને એમાં એના બધા કર્મો પૂરા થઈ જાય છે. સ્વામીજી અનુભવીઓ જે જે તીર્થંકરો ને જે લોકો એ સમય તત્વ ને મને તો સમય તત્વ અને જે આપણે લોકો પુરુષાર્થી લોકો જે સમય તત્વને સમજ્યા છીએ એને આપણે ભોગવટાની બિલીફ સાથે સમય તત્વને કન્વર્ટ કરી નાખ્યું છે અને સમય તત્વ છે એ આખી તમે જે કહો છો ને વારંવાર ઘણી વખત તમારા સત્સંગમાં શબ્દ આવ્યો છે કે સમય તત્વ વર્તમાનમાં જ હોય અને વર્તમાનમાં જોવું એ એ એ એ વર્તમાનમાં જોવું સમય તત્વને અને જે સમય જેને આપણે સમય સાથે ભોગવટાને ડેસ્ટિનેશન મળ્યું છે એ બંનેની વચ્ચે જે પાતળી ભેદ રેખા છે ને એને જે જોવીને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ, એટલે એની માટે બહુ જ ત્યારે મારે જો હું જોડે જોડે આ પ્રોસેસ હું જયારે
પ્રોસેસ કરું છું, એનાલિસિસ કરું છું, તો મારે જે આત્માનો સસંવેદન ગુણ છે શાસ્ત્ર જ્ઞાનનો, એને પેરેલલ રાખું તો જ કંઈક ભેગું થાય છે. જી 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 સ્વામીજી, તમે આગળ આમાં આ જે પુરુષાર્થની લિંકમાં વારંવાર જે સમય તત્વને વર્તમાનમાં જોવું, એના વિશે કઈ તમારો એક અનુભવ કયો ને, કે કઈ રીતે એને વર્તમાનમાં જોવું? આજે તમે જે આખી પ્રોસેસ કયો છે ને, એ તો ખાલી એક ઢાંચો છે. સામાન્ય કહું, સામાન્ય ભાવે કહી દઉં, સમય અને સ્પેસ આ બધી વસ્તુ પરમેનન્ટલી છે. હા છે છે, તમે જન્મો કે ના જન્મો તોય છે. ગતિ સહાયક તત્વ અને સ્થિતિ સહાયક તત્વ એ અવસ્થામાં આઈડેન્ટિફાય થાય છે. શું થાય છે? એ આઈડેન્ટિફાય થાય એવા છે. તમે દોડ્યા, તમે સ્થિર રહ્યા, અથવા તમારા ઓર્ગન સ્થિર છે અને તમારું બ્લડ સર્ક્યુલેશન બ્રીધિંગ તમારું ગતિ સહાયક તત્વ છે, એ તમને દેખાય છે. ગતિ સહાયક સ્થિતિ સહાયક એનો રોલ બરાબર છે. અને આખું જે આ મશીન છે એ જળ તત્વ નું બન્યું છે તે ખબર છે. અને આ જળ તત્વની, આ જળ તત્વ ચેતનની હાજરીમાં ચાલે છે. હાજરી કોની છે? ચેતનની. નહીં તો જાણનારો કોણ છે? જાણે કોણ? પ્રકાશ કોનો? સ્વામીજી, એટલે બધા તત્વો છે અને બધા તત્વોનો પોતપોતાનો રોલ છે, છતાંય તત્વો ક્યારેય કન્ઝ્યુમ થતા નથી, પણ એનો રોલ છે. એ વપરાતા નથી, ઘટતા નથી, વધતા નથી, પરમેનન્ટ છે. પણ મેં તમને કીધું તે પ્રમાણે આ ચારે ચાર તત્વો શક્તિ રૂપે કામ કરે છે, એના સ્વભાવ રૂપે કામ કરે છે, એ કન્ઝ્યુમ થતા નથી. પણ જળ તત્વ છે એના રૂપ રસ ગંધ અને સ્પર્શ હોય છે, પેલા બધાના નથી હોતા. એને તમે અનુભવ કરી શકો, એના એની શક્તિને, એના સ્વભાવને તમે અનુભવ કરી શકો, ખ્યાલ આવી ગયું ને? પણ જળ તત્વની અવસ્થાઓને તમે જોઈ શકો. સ્વામીજી, આની પરથી એવું એક પણ એનાલિસિસ થાય છે કે જળ તત્વ એક ફિઝિકલ છે જે અને અનુભવીઓ કેવળ જ્ઞાનીઓને જોઈ શકે છે, બધા જ તત્વના સ્વભાવને જોઈ શકે છે, પણ જળ તત્વ તો રૂપી છે અને ફિઝિકલ છે. તો પછી ગુરુત્વાકર્ષણ જે જળ તત્વને લાગુ પડે છે, એને જ લાગુ પડે ને, આત્માને ના લાગુ પડે? ના ના સ્વામીજી, પેલા મારો પ્રશ્ન સાંભળો. જળ તત્વની એક અવસ્થા છે, એ અવસ્થા ગુરુત્વાકર્ષણ થી પૃથ્વીના તરફ આકર્ષણ થઈ રહ્યું છે. એમાં એ આખું જે પેકેજ છે, આખું કુદરતી રચનાનું જે પિંજરું, કુદરતનું કોમ્પ્યુટરનું બનાવેલું મશીન અને નેચર કુદરત છે, તો સમય તત્વ શું એ જે આખું મશીન છે જળ તત્વની અવસ્થા રૂપી, એમાં એ જળ તત્વની જળ તત્વ ટ્રાન્સફર થયા કરે છે કે જે છે એના જ રહે છે? ટ્રાન્સફર નથી થતું, એ તો એની જગ્યાએ છે, પણ અવસ્થામાં એનો રોલ છે. જેમ હું દાખલો આપું તમને ખ્યાલ આવશે. જેમ સ્પેસ તત્વ અને સમય તત્વ બેનું સ્થૂળ દાખલો આપું જરા, એટલે બધા લોકો સિમ્પલ ભાષામાં એને સમજી શકે. મારે અમદાવાદ થી મુંબઈ જવું છે, તો માનો કે અમદાવાદ થી મુંબઈ બાય રોડ મને 8 કલાક લાગે, 500 કિલોમીટર છે, બરાબર છે? તો જે સમય તત્વ છે, એટલે હું 1 કલાકમાં 8 કિલોમીટર ચાલ્યો, 1 કલાક 2 કલાકમાં 8 કિલોમીટર ચાલ્યો, 3 કલાકમાં 8 મેં ડ્રાઇવિંગ કર્યું, એ મારી ગાડીનું સ્પીડના આધારે નક્કી થશે. ઓકે, હવે તમે જુઓ કે સમય તત્વ તો બધી જગ્યાએ અમદાવાદ થી મુંબઈ સુધી એક જ છે, પણ તમારી અવસ્થાને આધારે તમે એને ગેપ પાડ્યો કે 1 કલાકમાં 8 કિલોમીટર, 2 કલાકમાં 8 કિલોમીટર, 8 કલાકમાં હું બોમ્બે પહોંચી ગયો. સો ટાઈમનો રોલ આવી ગયો. હવે સ્પેસની વાત કરીએ, તમે જે ગાડી ચલાવી એટલે તમને લાગ્યું કે હું 50 કિલોમીટર ચાલ્યો, 100 કિલોમીટર, 200 કિલોમીટર ચાલ્યો, પણ ધરતી તો, રોડ તો ફિક્સ જ છે અને સ્થિર છે, એકે માઇનસ થતો નથી, બરાબર? સ્પેસમાં વધઘટ થતી નથી, સમયમાં વધઘટ થતી નથી, પણ તમારી અવસ્થામાં એનો રોલ ઇન્ક્લુડ થઈ જાય છે. સમજાઈ ગયું? આવી રીતે છે. એક એક જે જોવા વાળો જે લાઈવ ઈગો છે ને, આ આખી પ્રોસેસને જોઈ શકે છે વિજ્ઞાન. અને સ્વામીજી, હું કેવું તમને પૂછવા માંગતો હતો કે દાખલા તરીકે મારું એક જળ શરીર છે મારું,
એમાં આકાશ તત્વ ને એની વચ્ચે વેકન્સી તો છે જ, એ સમજાઈ ગયું વિજ્ઞાન થી કે બધા જળ તત્વો, બે જળ તત્વો ની વચ્ચે જગ્યા હોય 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 જ. એક જળ તત્વ માં જગ્યા નથી, જળ તત્વ ના પોતાનું જે દ્રવ્ય છે એમાં આકાશ તત્વ નથી, પણ બાકી બે જળ તત્વ ની વચ્ચે આકાશ તત્વ હોય ને ત્યાં સમય તત્વ હોય જ. તો પછી તમને હું એવું એવું એવો પ્રશ્ન એવું કહેવા માંગતો હતો કે અનેક જળ તત્વો થી મારી અવસ્થા બનેલી છે, તો જયારે મારી અવસ્થા બને છે જે જળ તત્વો આકર્ષણ થી આ બોડીમાં ભેગા થયા છે એના એ જ રહે છે લાઈફ ટાઈમ સુધી કે ટ્રાન્સફર થાય છે સમય તત્વ ના આધારે? ના ના, બીજા જળ તત્વો આવી જાય છે, વીટેલા છે, ખાલી ઉકલે છે, બસ એ જ ઉકલે છે. ઉકલે છે જળ તત્વો, ઉકલે છે, ઉકલે છે ખાલી, બીજું કશું નથી. વીટાયેલું છે, કોટેડ થયું છે, અનકોટ થાય છે. અને આ આખી આખી જળ તત્વ કોટેડ થવું, વિખરાવું, એ પ્રોસેસ કન્ટિન્યુટી આખા બ્રહ્માંડમાં ચાલુ જ રહે છે એવું કહી શકાય? એ તો આ તમે જુઓ કે લાઈફ એટલે શું છે. લાઈફ એટલે આ મશીનને જે શ્વાસોશ્વાસ કુદરતે આપ્યા છે એને લાઈફ કહેવાય છે, અને એ લાઈફ ની સાથે ભોગવટા સમાય છે. ભોગવટા એટલે શું? આમની વસ્તુ અમને મળે, આમની વસ્તુ અમને મળે, આ ભોગવટા છે. ખ્યાલ આવ્યો? બીજા ભોગવટા છે માનસિક અને વાણીના. આ બે પ્રકારના ભોગવટા છે, માનસિક અને વાણીમાં ફિઝિકલ લેવડ દેવડ નથી થતી. સ્થૂળ ભોગવટો છે એમાં લેવડ દેવડ થતી હોય છે. પણ આ બધા રૂપાંતર છે. આજે મને મળ્યું, કાલે તમને મળે, પરમ પેલા ને મળે. પણ આની અંદર કુદરત એક જ વસ્તુ કહેવા માંગે છે, આમાં તમારું કશું છે જ નહીં. મગનભાઈ પાસેથી છગનભાઈ પાસે જાય છે, પણ મગનભાઈ છગનભાઈ બે મારા જ છે. તમે માનો છો કે હું મગનભાઈ ને હું છગનભાઈ. કુદરત કે છે આ તો મારા બનાયેલા રમકડા છે, હું જ ચલાવું છું, હું જ એનો અંત લાવું છું. પણ તમારી રોંગ બિલીફ તમે ભટકો છો. સ્વામીજી, આશયમાં પડેલો ભોગવટા ને કુદરત એક શબ્દ રૂપી વાચા રૂપી શબ્દો થી આપલે કરવા માટે એક માધ્યમ મૂકતું છે શબ્દ. તો પછી જયારે હું તમે બોલો છો હું સાંભળું છું, હું બોલું છું તમે સાંભળું છું સાંભળીએ છીએ, બંને નો આશય ક્લિયર થતો જાય છે વિજ્ઞાન થી. તો જે શબ્દોની શબ્દો જે એકબીજાને જે વચ્ચે ડિસ્ટન્સમાં શબ્દ ને લઈ જનાર ગતિશાયક તત્વ છે કે એને પાછા જળ તત્વો ની જરૂર પડે? ના ના ના, જળ તત્વો પણ ભોગવટામાં ઇનબિલ્ટ હોય તો જ કુદરત સંજોગ આપે ને જળ તત્વ. નહીં નહીં સ્વામીજી, હું કેવું પૂછું છું કે તમે જે શબ્દ બોલો છો તો આ ઇલેક્ટ્રોનિક માનવ સર્જિત આ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા મારી પાસે પહોંચે છે તો એને એ શબ્દોને મારી સુધી પહોંચાડવા માટે થઈને ગતિશાયક તત્વ જ ખાલી જરૂર પડે કે દરેક શબ્દની સાથે જળ તત્વ હોય જ? શબ્દ પોતે જળ જ છે ને, એ તત્વ જ જળ છે. શબ્દ પોતે જળ જ છે, ચેતન નથી. એટલે બિલીફ નથી, જળ જ છે એમ? હા, જળ છે. શબ્દ જળ જ છે, પણ જળ તત્વની અસર જળને થાય છે, ચેતનને થતી જ નથી. શબ્દો સીધા કામ કરતા નથી. આપણે કોઈને કહીએ કે તું અક્કલ વગર નો છું એવું બોલ્યા, હવે એ તો શબ્દ જ છે. અને કોઈને કહીએ તમે બહુ સારા માણસ છો તો એ શબ્દ છે. પણ શબ્દ નો જે મિનિંગ છે એ મિનિંગ ને આધારે પેલાને ભોગવટો પ્રાપ્ત થાય છે, એ એના કર્મનું ફળ છે. પણ તમે મન વચન કાયની અવસ્થાને કુદરતી રચના જુઓ તો એ ખાલી ડિસ્ચાર્જ છે, પછી ભોગવટો નથી. સ્વામીજી, તમને કેવું આખું આજે તમે હમણાં સુરત આપણે સત્સંગમાં બધા બેઠા હતા ને ઓલા બેન કહેતા હતા હું સત્સંગ બહુ સાંભળું છું, તારે કે તમે કીધું હતું કે શબ્દની રમણતામાં ટેવાય નથી જવાનું, એમાંથી સાર કાઢતા શીખવાનું છે. આજે આ શબ્દની રમણતા છે કે વાચા શબ્દની રમણતામાં, તો એમાં એમાં તમને આ બધા શબ્દોની જે આપલે થાય છે ભોગવટાના આપલે માટે જ કુદરતે બનાવેલા શબ્દો છે. તમે શબ્દને સાધન પણ કીધું છે, અત્યારે શબ્દને જળ કીધું છે, જળ પરમાણુ જ છે. જી જી જી. તો એની પર તમે થોડુંક તમારા વિઝનમાં તમે કેવું તમને દેખાય છે આખું શબ્દની આખું માળખું? શબ્દ એ બીજું કશું નથી, તમારા હિસાબોને વ્યક્ત કરવાનું સાધન છે. એક ભાઈએ મને કીધું કે ભાઈ શબ્દ ખાલી હિસાબોને વ્યક્ત કરવાનું સાધન છે, શું જ્ઞાન વ્યક્ત ના થાય એનાથી? શું કેવળ જ્ઞાની તીર્થંકરો જ્ઞાન વ્યક્ત ના કરી શકે?
સમર્થ પુરુષો જ્ઞાન વ્યક્ત ના કરી શકે? મેં કહું જ્ઞાન અને અજ્ઞાન બંને રિલેટિવ સત્ય છે, એ તત્વ નથી. શું નથી? તત્વ નથી. તત્વ તો અનુભૂતિ છે, પણ એ અનુભૂતિમાં જેમ અજ્ઞાન જેમ સંસાર વધારવામાં સહાયક થાય છે, એમાં વિજ્ઞાન સંસાર સમાપ્ત કરવામાં સહાયક થાય છે, પણ અંતે તો તત્વને અનુભવવાનું છે. બરાબર છે સ્વામીજી. આ તો તમને અજ્ઞાન નાશ કરવામાં, જેમ અહીંયા ઘડી જેમ અજ્ઞાન જે છે એ સંસાર વધારવામાં સહાયક થાય છે, રાગ દ્વેષ કસાય અને કર્મો, એવી રીતે આ વિજ્ઞાન છે એ અજ્ઞાન ખલાસ કરવામાં, રાગ દ્વેષ ખલાસ કરવામાં, કસાયો ખલાસ કરવામાં, કર્મ ખલાસ કરવામાં સહાયક થાય છે. બંનેના અલગ અલગ રોલ છે અને એમાં શબ્દ તમને સહાયક થાય છે. સ્વામીજી જય સચિદાનંદ, તમે છે ને મને વારંવાર તમારી સાથે રહેવાથી ટકોર કરેલી કે આત્માના શાશ્વત જ્ઞાન જે પરમાનન્ટ છે એને સાથે રાખીને તમે પ્રોગ્રેસ કરવાનો, એનાલિસિસ કરવાનો પ્રયોગ કરજો. આ વારંવાર આ પ્રયોગ કરવાથી સ્વામીજી બટ નેચરલ બધું ખુલ્લું થતું જાય છે. એવા જ માર્ગદર્શક બનજો કે અમે આગળ વધી શકીએ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. સ્વામીજી મારો પ્રશ્ન શરૂ કરું એ પહેલા આપણે જે સીકે પટેલે જે પ્રશ્નની ચર્ચા થઈ, સ્વામી બહુ સરસ ચર્ચા થઈ, એમાં સ્વામીજી જે સમય તત્વની વાત કરી સીકે પટેલે, સ્વામીજી મને એક શબ્દ ઉભો આવ્યો કે કે સમય એટલે જ્યારે કોઈ પણ જળની અવસ્થા આવે છે તે વખતે છ તત્વો, જે આપણે જે વાત કરી કે જળની અવસ્થામાં 5 તત્વો હોય અને જીવની અવસ્થામાં 6 તત્વો હોય, રાઈટ? એટલે જ્યારે બને છે તે વખતે 5-5 તત્વો તે અંદર હોય જ છે, અને જ્યારે એ વસ્તુ રૂપકમાં આવે છે ત્યારે તે સ્વામીજી, એટલે જે સમય છે, સમય એટલે મને લાગે સ્થિતિ સ્થાપકતાનો ગુણ, આપણે કે રબર છે, રબર જે હોય એક વખત જ્યારે કોઈ હોય એને ખેંચ્યા પછી જ્યારે એ ચાલે એટલે પાછું એની પોતાની પોઝિશન પર આવી જાય, એટલે જ્યારે પણ જ્યારે અવસ્થા એક જ્યારે એક જ સમય ખાલી એક જ અવસ્થા આવે સ્વામીજી, અવસ્થા આવે તે વખતે એને સમય એટલે એટલા સમય સુધી જ્યારે અવસ્થા હોય તેટલો સમય સુધી એક સમય એટલો ખેંચાઈ જાય છે પાછું, એટલે પાછો ઇમિડિયેટલી પાછો અહીંયા આવી જાય છે એક જગ્યાએ, રાઈટ? એટલે મને એ રીતે ભાઈ કે જ્યારે અવસ્થામાં એ સ્થિતિસ્થાપકતાનો ગુણ બની જાય છે, ઇન્ડિવિજ્યુઅલી એ પોતાના ઓરિજિનલ તત્વ સ્વરૂપ થઈ જાય છે, એટલે જીવની અવસ્થા હોય કે નિર્જીવની અવસ્થા. સમજ આ મને બીજું લાગે, આ સમજે બરોબર છે ના? એટલે સમય તત્વના ક્યારે પીસીસ નથી હોતા, ટુકડા નથી હોતા, પીસીસ નથી હોતા સમય, પીસીસ હોતા, એટલે એને લાંબો કે ટૂંકો એવું ના હોય. સમય તત્વ તો એની મેતે જ કામ કરે છે, એને એ છે જ. મેં તમને શું કીધું કે આ છ તત્વો પાવર રૂપે અવસ્થામાં સહાયક થાય છે, એમાં લાંબુ ટૂંકું નથી હોતું, પણ એ જે સમય તત્વ છે એ કોન્સ્ટન્ટ છે, સ્પેસ તત્વ છે ઇઝ અ કોન્સ્ટન્ટ, પણ અવસ્થામાં એનો રોલ છે માઇનસ નથી હોતું, એ તો પરમેનન્ટ છે, તત્વ તો પરમેનન્ટ છે, અવસ્થામાં ખાલી એનો રોલ છે. રોલ એટલે કન્ઝ્યુમ થતું નથી પાછું, એ પણ મેં કીધું પાછું. હા યસ સ્વામી, રાઈટ, એ તો છે સ્વામી, એ વસ્તુ જે એની અંદર એવું કે ઇલાસ્ટિસિટી એટલે કે લાગુ થઈ જાય અને પછી નોર્મલ થઈ જાય એવું નથી, પણ દરેક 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 અવસ્થા પોતપોતે પોતપોતાના 5 તત્વોને કારણે, જળ તત્વ, ગતિ સહાયક, સ્થિતિ સહાયક, ટાઈમ અને સ્પેસ પ્રમાણે એનો ભોગવટો લઈને આવે છે. આ 5 વસ્તુ ભેગી થાય ત્યારે જ એને ભોગવટો કહેવાય, અને પછી આત્માની હાજરી, હાજરી ના તો ભોગવટો શબ્દ લાગુ ના પડે. ક્યારે વપરાતું નથી, અને આ માત્ર અવસ્થાઓનું જે પરિવર્તનશીલ પણ છે એ જગત તો સ્વભાવથી જ પરિવર્તનશીલ છે.
આપણા મન વચન કાયા પણ જે પ્રત્યેક સમયે બદલાયા કરે છે એ પરિવર્તનશીલ જ છે. પણ આ જગતની અંદર જે પરિવર્તનશીલ વાળું જગત છે એ પરિવર્તનશીલ વાળા જગતની અંદર આત્મા પોતે ચેતન સ્વરૂપે સ્થિર છે અને બાકીના બધા તત્વો જે છે એને તો જ્ઞાન ગુણ છે નહીં, એટલે અનુભૂતિનો ગુણ માત્ર આત્મામાં હોવાથી આત્માની હાજરીમાં જ આ બધી વસ્તુઓની અનુભૂતિ થઈ શકે છે, સમજી શકાય, અનુભવી શકાય છે, ઉપયોગ કરી શકાય છે. કે જેને કારણે જે અજ્ઞાન આ સનાતન સત્ય ન સમજવાથી ઇન્દ્રિય જ્ઞાન દ્વારા અને બૌદ્ધિક જ્ઞાન દ્વારા જે અજ્ઞાન ઉભું થયેલું અને ગાઢ થયેલું આ બે જ વસ્તુ જે એકથી પંચેન્દ્રિયમાં ઇન્દ્રિય જ્ઞાન ગાઢ થયું અને મનુષ્યમાં આયા પછી બૌદ્ધિક જ્ઞાન ગાઢ થયું, આ બે વસ્તુ જે ગાઢ થયું એનું નામ અજ્ઞાન, એનું નામ રિલેટિવ સત્ય. એનો નાશ કરવા માટે સનાતન સત્ય જોઈએ કે જે એકેન્દ્રિયથી પંચેન્દ્રિય અને મનુષ્ય ભાવમાં આપણે કોઈ પણ અવસ્થામાં સનાતન સત્ય શું છે એ સમજવા પ્રયત્ન કર્યો નતો, એ જ આપણું અજ્ઞાન હતું. બરોબર છે. અને દરેક અવસ્થામાં રિલેટિવ સત્યની વેલ્યુ ગણી, મેને દુઃખ મળ્યું તો પણ થોડા સમય માટે મળ્યું, વધારે સમય માટે મળ્યું, સુખ મળ્યું તો પણ ઓછું મળ્યું, વધારે મળ્યું, આ બધી વસ્તુની આ એટલું બધું ભયંકર અજ્ઞાન છે એનું વિઝનથી ખબર પડે, શબ્દોથી ખબર ના પડે. એટલે આ જ અજ્ઞાન અને મોહ કીધો ભગવાન, જ્ઞાની પુરુષો એને જ મોહ કીધું કે જે જળ છે, અવસ્થા પણ જળ, ભોગવનારો પણ જળ અને માન્યતા પણ વિનાશી છે, તું પોતે ચેતન અવિનાશી છે અને પરમેનન્ટ છે, તને કઈ રીતે જળની અવસ્થાની અસર થાય? પણ અજ્ઞાન બિલીફ જે છે એનો જે માલિક થઈ ગયો બસ એને કારણે આ બધી અસરો છે, આટલું જ ખાલી ચેન્જ કરવાનું છે, બીજું કશું નથી. એટલે અજ્ઞાન નીકળ્યું એટલે આપણે મુક્ત છે, મુક્ત છે, બરોબર. અવસ્થા અવસ્થા કશું રહેતું નથી, બાકી છ તત્વો તો એની મેતે પરમેનન્ટ હતા, છે અને રહેશે. બરોબર છે, રાઈટ. નહીં હા રાઈટ. નહીં સ્વામીજી આ તો ખાલી આપણે અંબેજી કીધું ડેફિનેટલી એ રીતે જ છે કે એનું જાતનું વધ ઘટ, કારણ કે એક તો સમય એક પોતાને એ રીતે જ રહેશે, તત્વ તરીકે જ રહેશે, એને નથી થતું. ઓનલી થિંગ ખાલી સમજવા પૂરતું ભાઈ સ્થિતિ સ્થાપાય. એટલે આપણે જે કીધું ભાઈ જેટલી લંબાઈ એક મહિનો, એક દિવસ, બે દિવસ, પંદર દિવસ, એટલે ત્યાં સુધી એ સમયનો એ આપણે અનુભૂતિ આપણે એ હિસાબે કરવી પડે. ને એટલે એટલે કર્મો જયારે જેમ જેમ ઓછા થતા જાય તે વખતે સમયનો ગાળો આપણે કઈ ઓછા થતા, એટલા માટે હા અજ્ઞાન જયારે પૂરેપૂરું નાશ પામે છે અને કેવળ જ્ઞાન છે તે વખતે સમય માત્ર વર્તમાનમાં થઈ જાય છે, પછી એટલો એને કોઈ જાતનું રહેતું જ નથી સ્વામીજી. અને એ પોતાના સ્વ સમયમાં છે અને પ્રકૃતિ એના સમયમાં છે, હવે કોઈને લેવા દેવા નથી, કારણ કે વચ્ચે વાળો બિલ્ડિંગ વાળો નીકળી ગયો. સમય માત્ર વર્તમાન ના હોય, પછી એને કોઈ પછી પુરુષાર્થ ના હોય, એને ભલે દેહ છે પણ પુરુષાર્થ ના હોય. હા એવી રીતે એટલે આ રીતે એટલે કર્મો ને એટલે કર્મો જે બાકી છે એના કારણે સમય અલગ અલગ થઈ જાય છે, બાકી બાકી ન રહેતા હોય તે ખતે પછી એક જ સમય થઈ જાય છે. પછી સમય વર્તમાનતા જ છે, બીજું કંઈ નથી. બરોબર છે. હા સ્વામીજી, મારો જે લાસ્ટ ટાઈમ જે પ્રશ્ન હતો આપણે કે ભાઈ દિસ નેક્સ્ટ ટાઈમે તમે પૂછજો, તો સ્વામીજી મને હજી પણ ઉર્જો ક્લિયર છે ને, આપણે ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ, આપણે મન વચન કાય એ તો બરોબર છે સ્વામીજી, એ આપણે કુદરતનું છે, કુદરતને આપણે અમર્પણ. પણ સ્વામીજી મને લાગે છે કે હજી પણ આપણે કર્મ છે, ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ, એ સ્વામીજી એ સ્વામીજી એ મને લાગે છે એનું મૂળ અહંકાર પર જાય છે. અહંકાર સ્વામીજી આત્માનો ગુણ, આત્માનો વિભાવ છે. એટલા માટે મને લાગે છે જો કર્મ એના કારણે હોય તો આપણે જે એને સમર્પણ, જે કુદરત એમાં નથી રોલ, તો આપણે આત્માને જે શુદ્ધાત્મા છે એને આપણે સમર્પણ કરવું જોઈએ આપણે, કારણ કે એનો જે થાય છે એનો મૂળ અહંકાર છે સ્વામીજી. અહંકારથી અજ્ઞાન, અજ્ઞાનથી રાગદ્વેષ, રાગદ્વેષી કસાય ને કસાય ને, કારણ આપણે કર્મ. હા બસ એટલે સ્વામીજી એટલે મને એટલે આ લાગે છે કે એટલે આપણે જો એનું મૂળ ત્યાં અહંકાર છે, અને અહંકાર આપણે દિશા આત્માનો વિભાવ છે,
વિશેષ ભાવ છે એ આપણે શુદ્ધાત્મા તરીકે આપણે શુદ્ધાત્મા પણ એ આત્માનો એક ભાવ છે તરીકે શુદ્ધ તરીકે આપણે શુદ્ધાત્મા છે અને વિભાવ તરીકે અહંકાર છે પ્રશ્ન શું છે એટલે પ્રશ્ન એ છે કે સ્વામીજી ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ એટલે એ આપણે કુદરતનું નથી એમ મારું એ કહેવું છે સ્વામીજી ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ સમજાવ્યું નહીં ભાવ કર્મ દ્રવ્ય કર્મ ને નો કર્મ નો કર્મ એટલે શું કર્મ એમ કુદરત એટલે આપણે તમે કહ્યું સ્વામીજી ભાવ કર્મ દ્રવ્ય કર્મ આપણે મન વચન કાય આપણે કુદરતને આપણે કે ચરણજીભાઈ આપણે દેશ એમને સમર્પણ દાદાને કે આપણે દેશ શુદ્ધાત્માને સમર્પણ એ એમનું નથી મન વચન કાય સમજાઈ ગયું સ્વામી પણ આ વસ્તુ મને સ્ટીલ ભાવ કર્મ દ્રવ્ય કર્મ એ કુદરતનું નથી આપણી પોતાના ભાવને હિસાબે આપણે ઊભું થયેલું છે તો એ આપણે કુદરતને કેમ સમર્પણ એ વસ્તુ જે વાત છે અને એના માટે આપણે મૂળ જોવા જઈએ તો સીધો અહંકાર પાડીને ભૂલી જાય સમર્પણમાં બધી જ વસ્તુ સમર્પણ કુદરતને એટલા માટે કરવાની કે મન વચન કાયા બરાબર છે નામ અને નામની સર્વમાયા આ બધું જ કુદરતનું છે યસ એ બરોબર છે મન વચન કાયા નામ તન નવનીમાં એ બધી વસ્તુ બરોબર અને એ સમર્પણ આપણે શુદ્ધાત્માને કરીએ છીએ એની જગ્યાએ મેં કુદરતને કીધું હા એ બરોબર ને પણ આ ખાલી હું કર્મ ની વાત કરું સ્વામી ભાવ કર્મ દ્રવ્ય કર્મ આ ત્રણ વસ્તુ આપણે સ્વામીજી આપણે એને શુદ્ધાત્માને સમર્પણ કરવાની એવું મને દેખાય એ તો એ સમર્પણ કરવાની નથી ને ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ જે છે એ તો ત્રણ અવસ્થાઓ છે શું છે ભાવ કર્મ એ પ્રતિષ્ઠિત આત્માની અજ્ઞાન થી ઉભી થયેલી અવસ્થા છે એનું પહેલું ફેઝ છે એનું બીજું સ્ટેપ આવે દ્રવ્ય કર્મમાં ટ્રાન્સફર થાય છે એનું ત્રીજું સ્ટેપ નો કર્મ એટલે ઉકલે છે આ સ્ટેપ જ બતાયા છે એક જ કર્મના ત્રણ સ્ટેજીસ છે ભાવ કર્મ સત્તામાં રહે તારે દ્રવ્ય કર્મ ઉકલે છે તારે નો કર્મ પણ એક જ કર્મના ત્રણ સ્ટેજીસ છે ત્રણ કર્મ નથી અલગ અલગ એ તો સમજી કીધું આપણે દિશા વિશ્રસા પ્રયોગશા અને પાછું મિશ્રસા અને પાછું વિશ્રસા એટલે આત્માનું નથી આત્માનું નથી એ પ્રકૃતિનું નથી એ અજ્ઞાન થી ઉભું થયું છે શું છે બરોબર છે ફળ આપે છે અવસ્થા રૂપે હા યસ કહેવાયું અજ્ઞાન એટલે કે હવે જો આપણે એને આત્માનો ગુણ કહીએ તો પછી એમ થાય કે અજ્ઞાન તો પછી આત્મામાં રહ્યું કે કેવાય નહીં આત્માનો ગુણ નથી સર જો પ્રકૃતિનો ગુણ કહીએ તો પ્રકૃતિમાં જ્ઞાન ગુણ છે નહીં એ જાણ છે નહીં નહીં સવાલ ને આત્માનો તો છે જ નહીં સ્વામીજી આત્માનો મૂળ આત્માનો તો છે જ નહીં વિભાવનો છે વિભાવ આત્મા જે છે એટલે જ વિભાવનો મતલબ થયો કે જે આત્માનો ગુણ નથી જડનો ગુણ નથી ચેતનનો ગુણ નથી માટે એને વિભાવ કીધો સ્વભાવ નહીં જળ એના સ્વભાવમાં છે ચેતન એના સ્વભાવમાં છે સામીપ્ય ભાવને જે ભ્રાંતિ ઉત્પન્ન થઈ એને આપણે વિભાવ કહીએ છીએ કે જેમાંથી બેમાંથી બેની સ્વતંત્રતા રાખી નથી જો ગુણ ઉભો થયો એટલે એને મિશ્ર કીધું કારણ કે એકલું જળ ભાવ ના કરી શકે એકલું ચેતન ભાવ ના કરી શકે જો એકલું ચેતન કરતું હોય તો સિદ્ધ ક્ષેત્રમાં એ કરી શકે જળ કરતું હોય તો કોઈ પણ જળ તત્વ કરી શકે તો એ ના કરી શકે અશુદ્ધ ના વાપર્યો મિશ્ર વાપર્યો રાઈટ હા બરોબર સાહેબ એટલે એને આપણે વિશેષ ચેતન એ નહીં મિશ્ર ચેતન યસ યસ સ્વામી રાઈટ એટલે આમાં સ્વામી એમને દાદા એટલે આમાં જે વિશેષ ભાવ છે એટલે વિશેષ ભાવ એટલે આત્માનો વિશેષ ભાવ છે એટલે પણ આત્માનો મૂળ આત્માનો ગુણધર્મ નથી એટલે એટલા માટે તું મેં તમે મને પાનું મોકલાવી આપતો વાણીનું એ હું સમજી ગયો આમાં બધાને પઝલ થશે આત્માનો વિશેષ ગુણ બોલશો એટલે પઝલ થશે આત્માની હાજરી થી ઉત્પન્ન થયેલો બોલવું પડશે આત્માનો નહીં હાજરીમાં આ જળ નો ગુણ નથી વ્યક્તિગત ચેતન નો ગુણ નથી
જળનો ગુણ હોય તો બધા જળ પોતે ભાવ કરે, ચેતન નો ગુણ હોય તો સિદ્ધ ક્ષેત્ર ના બધા ભાવ કરે, તો બે માંથી એક ને પોસિબલ નથી. માટે બે ભેગા થાય ત્યારે જ આ ત્રીજો ઉત્પન્ન થાય છે, અને ત્રીજો ઉત્પન્ન થવાનું કારણ છે અજ્ઞાનતા, રોંગ બિલીફ, જેને આપણે વિશેષ ભાવ કહ્યો. નહી સ્વામી, એ જે કીધું હવે આમાં છે ને સ્વામીજી, એ જે પૂતગલ નો, એટલે પૂતગલ નો પણ વિશેષ ભાવ સ્વામીજી દાદા એ કીધું. પૂતગલ નો વિશેષ ભાવ એટલે એમને શું કીધું કે જયારે આપણે લોહી પરુ અસ્થિ ને મજ્જા ચાર વસ્તુ જે છે, જે નોર્મલી બીજા પૂતગલમાં પૂતગલની અવસ્થામાં જોવા નથી મળતું, પાંચ તત્વોની જે અવસ્થા છે એમાં એ આપણે આ વસ્તુ જો, પણ માત્ર આ જે જીવ છે એમાં જ ખાલી આ જોવા મળે છે. એટલે સ્વામીજી દાદા કીધું આ વસ્તુ માત્ર પૂતગલના પાર્ટમાં જ આવે છે, પૂતગલની વિશેષ અવસ્થા છે, લોહી પરુ ને બધું જે છે એની પૂતગલની અવસ્થા છે. આપણે શું આપણે સમજી ગયું, એટલે એમાં શું જાણવું છે, તો મનુષ્ય લોકનું શરીર આવું છે, દેવ લોકનું શરીર જુદું છે, પશુ પછી પશુઓનું શરીર પણ છે અને નરગતિનું શરીર છે, બધામાં શરીર છે અલગ અલગ છે, બરાબર છે. મિશ્ર ચેતન સ્વામીજી એટલે બંને નું હોવું, ખાલી આત્માનું આપણે જે વાત કરી અજ્ઞાન ની, બરોબર છે, અજ્ઞાન પણ આપણે જે પૂતગલ નું જે વિશેષ ભાવ ઉત્પન્ન થયો, જે લોહી પરું જે નોર્મલી સામાન્યમાં સામાન્ય રીતે બીજા કોઈ પાંચ તત્વોની અવસ્થામાં જોવા નથી મળતું, એ ખાસ માત્ર જીવમાં જ જોવા મળે છે, તો એને પણ કન્સિડર કરવું પડે. તો એ જે પૂતગલ જે છે એ પૂતગલ જ્યારે બને છે ત્યારે એ મિશ્ર અવસ્થા પકડે છે સમજી, નહીં કે જ્યારે ઓલું એવું દાદા આવી જે એ છે. એટલે મારા થોમાં પૂતગલ બનવું એ કુદરતી રચનામાં જાય સાહેબ. હા એ બરોબર છે, પૂતગલ પણ આજે લોહી પરું ને જે છે ને બધું કુદરતી રચનામાં જાય. હા એ બરોબર, કુદરતી રચના બરોબર છે, પણ સમજી એટલે એ જયારે પૂતગલ બને છે ત્યારે મિશ્ર ચેતન કહેવાય એમ સ્વામી, એ મારું કહેવાનો મતલબ એ છે. એટલે પૂતગલ તો એટલે કે આ જળ શરીર તો કર્મ ભોગવવાનું સાધન છે, અને પૂતગલ શબ્દ ત્યારે લાગે જયારે તમે કર્મ બાંધ્યું ત્યારે, અને તો પ્રકૃતિ કહેવાય, મન વચન કાયા ને પ્રકૃતિ કહેવાય, અને પૂતગલ ક્યારે કહેવાય, કર્મ બાંધ્યું ત્યારે. હવે એ જ પૂતગલમાં પૂરણ કર્યું, એ જ એમાં ગલન કરવાની શક્તિ છે, એ શક્તિના ભોગવટા માટે કુદરતે આપણને શરીર આપ્યું, પછી મનુષ્ય લોકનું આપે, પ્રાણીનું આપે, દેવલોકનું આપે કે નરક લોકનું આપે, બરોબર, રાઈટ, બરોબર છે, તો કુદરતી રચના છે, અને તમારા કર્મના ફળ રૂપે આપે છે. એમાં પ્રકૃતિની અંદર ડિટેલમાં ક્યાં જવાની જરૂર છે આપણે, કે ભાઈ દેવલોકનું શરીર કેવું હોય છે, નરક લોકનું શરીર કેવું હોય છે, મનુષ્ય લોકનું શરીર કેવું હોય છે, એ એ એક આત્માને રિલેટેડ અને પૂતગલ ને આપણે પૂરણ પરમાણુ ને રિલેટેડ, એટલે લોહી પરવું થાય, એટલે બંનેનો વિશેષ ભાવ એક સાથે જયારે ઉત્પન્ન થાય છેલ્લે ત્યારે એને મિશ્ર ચેતન કહી શકાય. એકના પાર્ટ ને કેવી રીતના મિશ્ર ચેતન કહી શકે સ્વામીજી? ત્યારે લોહી પરુ બધું ઉભું થાય, એ પહેલા તો લોહી પરુ તો ઉભું થતું નથી સ્વામીજી. આપણે એટલે શું પણ નથી ઉભું, એટલે એ કુદરતી રચના છે. તમારો પ્રશ્ન શું છે ખબર નથી પડતી. શરીરનું બંધારણ જન્મ થી મોત સુધી માના પેટમાં થાય છે, એ કુદરતી રચના છે. દાદા પણ એમ જ કહેશો સ્વામીજી? કઈ વાંધો નહીં, અત્યારે આપણે શબ્દ અત્યારે વાત પેન્ડિંગ રાખો, આપણે લાગુ થઈ જશે. આવો પ્રશ્ન કોઈને હોતો નથી એટલા માટે. લોહી પરુ ના સબ્જેક્ટ આપણે તમે પહેલી વખત કાઢ્યો, પેલા આપતા વાળી ના કારણે એ મને ખબર છે. હું જવાબ તમને પર્સનલ આપી દઈશ પછી. ઓકે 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 સર. પણ આપણા સાયન્સમાં એની કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે સર, રાઈટ. સાયન્સમાં એ જાણવાની કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. હા, સામાન્ય ભાવે કુતૂહલ વસ્તી જાણીએ જુદી વસ્તુ છે, એની કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. કારણ કે કુદરતી રચના એની અંદર બધું જ આવી ગયું, જન્મ જીવન બધું આવી ગયું,
એટલે એની અંદર કોઈ પર્ટિક્યુલર કશું ડિટેલમાં જાણવાની જરૂર નથી. મિશ્ર ચેતન શબ્દ અહીંયા મૂકવાની જરૂર નથી. મિશ્ર ચેતન શબ્દ તો જયારે કર્મ બાંધે તેની પ્રક્રિયાને મિશ્ર કહેવાય. મિશ્ર એટલે જળ ચેતન નું કોમ્બિનેશન. આ તો માત્ર જળ છે, લોહી માસ પરુ હરકા બધું જળ જ છે. હા એ સ્વામી ત્યાંથી બંધાવ્યું તે ખાતે શરૂઆત ને અહીંયા એનો અંત હતો એમ. એટલે અંત ત્યાં તો કોસ છે, એટલે કોસ ને કોસ છે ને અહીંયા અને ઇન્ફેક્ટમેન્ટ પૂરું પાડ્યું એને આપણે લોહી માસ પરું ગણીએ એ મનુષ્યમાં કીધું. પણ દેવલોકમાં શરીર આપે છે, પશુઓમાં શરીર આપે છે. એ ક્રિએટ સો મેની પઝલ. એનીવે નરગતિમાં શરીર આપે છે. પણ એનીવે હવે એ સબ્જેક્ટ આપણે સમર્પણ કરવાનો પ્રશ્ન જ બોલતો. ખાલી આપણે મન વચન કાયા અને મારા તથા મારા નામની સર્વ માય એ ખાલી આપણે કુદરતના ચરણોમાં સમર્પણ કરવું છે, બસ એટલું. બરોબર ને સ્વામી? મને સમજાવતું હતું, બસ આપણી પાસે ક્લેરિફાય કરવું, કારણ કે આનો મૂળ મને ત્યાંથી દેખાતો હતો. ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ એ તો આત્માને સમર્પણ ના કરવાનો હોય, કુદરત ને નાખવાનો હોય. થોડોક મોટો જરા. ઓકે, હવે સંભળાય છે? મારો ક્વેશ્ચન બહુ બેઝિક છે. મારે હજી આમાં એક વસ્તુ સમજવી છે, એટલે ચાર ક્વેશ્ચન્સ છે પણ બધા ઇન્ટરકનેક્ટેડ છે. આરતી ક્યાંથી બોલે છે તું? યુ આર સ્પીકિંગ ફર્સ્ટ ટાઈમ? હા હું સત્સંગમાં ફર્સ્ટ ટાઈમ બોલું છું. હા એટલે મને એવું લાગ્યું કરું કે ચહેરો નવો છે. આપણી શું છે જાગૃતિ શું છે? એટલે તમે જયારે વિઝન ની વાત કરી, વિઝન તો મને સમજાઈ ગયું કે કુદરતી કાનૂન, કુદરતી રચના, તો એનો ઉપયોગ હવે કઈ રીતે કરવું એ જાણવું છે. અને આ બધા આ આખામાં સમ્યક તપ ક્યાં આવ્યું, મારે આ સમજવું છે. ઓકે ઓકે. પહેલી વસ્તુ એ કે પહેલો પ્રશ્નનો જવાબ પુરુષાર્થનો આપું. ઓકે ઓકે. પુરુષાર્થનો જવાબ એ છે, પુરુષાર્થ બે પ્રકારના હોય. એક અજ્ઞાન પુરુષાર્થ હોય, એક વિજ્ઞાન પુરુષાર્થ હોય. અને અજ્ઞાન પુરુષાર્થમાં બે પ્રકારના પુરુષાર્થ હોય, એક શુભ હોય અને એક અશુભ હોય. શુભ અને અશુભ ને આપણે પાપ અને પુણ્ય કહીએ છીએ. અને જે શુદ્ધ પુરુષાર્થ છે એ અજ્ઞાન ને નાશ કરવાનું છે, કે જેમાં પાપ પુણ્ય આવતું નથી. હવે શુભાશુભ એટલે અજ્ઞાન નો પુરુષાર્થ કરવા માટે પાંચ ઇન્દ્રિયો અને બુદ્ધિ નું ઇમ્પોર્ટન્ટ છે. બરાબર છે. પાંચ ઇન્દ્રિયો અને બુદ્ધિ. બુદ્ધિ એટલે કે ઇન્દ્રિયો દ્વારા અનુભવાતી વસ્તુને આઇડેન્ટિફાય કરવું, એનું નામ બુદ્ધિ કહેવાય. હવે જેવી બુદ્ધિ છે, જેવું બતાવે છે અને જેવી બુદ્ધિ છે એ પ્રમાણે પોતે નવા રાગ દ્વેષ કરીને કર્મ બાંધે છે. ઓકે બરાબર છે. હવે એની બાજુમાં વિજ્ઞાન મૂકી દઈએ. અજ્ઞાન નથી તો વિજ્ઞાન છે. વિજ્ઞાન એટલે કે પાંચ ઇન્દ્રિયો ના આવે, એમાં મન વચન કાયા ના આવે. આ આખી જે સૃષ્ટિ છે એ સૃષ્ટિની અંદર આત્મા સિવાય બધી જ વસ્તુઓ ઇન્ક્લુડિંગ યોર માઇન્ડ, સ્પીચ એન્ડ એક્શન, એ બધું જ બનાવનાર, ચલાવનાર ને અંત લાવનાર કુદરત છે. ક્રિએટર, ઓપરેટર ને ડિસ્ટ્રોયર. ઓકે, એટલે ઇન્ક્લુડિંગ એક્સેપ્ટ ધ સોલ, એવરીથિંગ ઇઝ ક્રિએટર, ક્રિએટેડ બાય, મેન્ટેન બાય એન્ડ ડિસ્ટ્રોય બાય ધ લો ઓફ નેચર, જેને આપણે સાદી ભાષામાં કુદરત કહીએ છીએ, કુદરતી કાનૂન કહીએ છીએ અને કુદરતી રચના કહીએ છીએ. એટલે એમાં બુદ્ધિ પણ ઇન્ક્લુડિંગ બધું. ઓકે. કારણ કે બુદ્ધિ એટલા માટે ઇન્ક્લુડિંગ, કારણ કે બુદ્ધિ પણ રિલેટિવ સત્ય સાથે છે ને. ઓકે. બુદ્ધિ પેલા કુદરતી રચનામાં ઇન્ક્લુડ નથી,
બુદ્ધિ જેના દ્વારા તમે કર્મ બાંધો છો એ કર્મ બાંધ્યા પછીની બધી અવસ્થા એ કુદરતી રચના છે, પણ કર્મ બાંધવા વાળો એ ડાયરેક્ટ કુદરતી રચના એ નથી અને કર્મ બાંધવા વાળો એ આત્મા એ નથી, એટલે તો એને પ્રતિષ્ઠિત આત્મા કે છે અથવા તો મિશ્ર ચેતન કે છે, જે જળ અને ચેતન બંનેનું કોમ્બિનેશન છે છતાંય પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ નથી. ઓનલી બિલીફ. એટલે આ જે તમે કહો છો એ હું ની વાત કરો છો, જે આઈ જે પ્રતિષ્ઠિત આત્મા, એટલે કે અજ્ઞાન અવસ્થામાં પ્રતિષ્ઠા કરનારો અથવા તો જ્ઞાન અવસ્થામાં પણ પુરુષાર્થ કરનારો. આ પુરુષાર્થ શબ્દ માત્ર પ્રતિષ્ઠિત આત્માને લાગે, એ ક્યાં તો સંસાર વધારવાનો પુરુષાર્થ કરે ક્યાં તો સંસાર સમાપ્ત કરવાનો પુરુષાર્થ કરે, પણ પુરુષાર્થ કરનારો એ શરીર પણ નથી અને આત્મા પણ નથી, એનું નામ પ્રતિષ્ઠિત આત્મા. એને અજ્ઞાન છે તો સંસાર વધારવાનો પુરુષાર્થ કરશે, વિજ્ઞાન છે તો અજ્ઞાન નાશ કરવાનો પુરુષાર્થ કરશે, એ જ મુક્તિનો પુરુષાર્થ. ઓકે, તો હવે આમાં જે અજ્ઞાન નાશ કરવા વાળો જે પુરુષાર્થ છે, એટલે વિજ્ઞાનનો જે શુદ્ધ શું કીધું તમે, શુદ્ધ પુરુષાર્થ, આત્માલક્ષી પુરુષાર્થ અને સંસારલક્ષી પુરુષાર્થ. હા હા, એ જે શુદ્ધ પુરુષાર્થ એ કઈ રીતે થાય? આ શુદ્ધ પુરુષાર્થમાં સનાતન સત્યનું વિઝન હોય, જ્ઞાન દર્શન બે સનાતન સત્ય હોય, અને અશુદ્ધ પુરુષાર્થ વ્યવહાર પુરુષાર્થ રિલેટિવ પુરુષાર્થમાં બધું જ ટેમ્પરરી હોય, અવસ્થા એ ટેમ્પરરી, બુદ્ધિની બિલીફ એ ટેમ્પરરી, રાગ દ્વેષ એ ટેમ્પરરી, પાપ પુણ્ય એ ટેમ્પરરી, મારું તારું ટેમ્પરરી, અને એને રિલેટેડ જે મારું અજ્ઞાન છે એ પણ ટેમ્પરરી. ઓકે, એમાં કશું સનાતન સત્ય ના હોય. ઓકે, ટેમ્પરરી સત્યને જ સનાતન સત્ય માનવું, ટેમ્પરરી સત્યમાં સુખ માનવું, ટેમ્પરરી સત્યમાં ઇમ્પોર્ટન્ટ લાગવું, ટેમ્પરરી સત્યને સત્યને લાઈફ માનવી, બસ આનું આનું એક પેકેજ, એનું નામ અજ્ઞાન. ઓકે, અને એ અજ્ઞાન કાઢવું એનું નામ આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ. અજ્ઞાન કાઢવું, મન વચન કાયા બદલવા નહીં. હા હા, એટલે મને એક એક્ઝામ્પલ આપીને સમજાવો કે ડેઈલી લાઈફમાં શું કરીએ તો આ શુદ્ધ પુરુષાર્થ થયો કહેવાય. ડેઈલી લાઈફ ની અંદર કોઈ પણ અવસ્થા સવારથી તે રાત સુધી, એ બધી જ અવસ્થામાં અંદર લક્ષમાં રહેવું જોઈએ કે હું ચેતન અવિનાશી અને અનંત શક્તિ વાળો એવો શુદ્ધાત્મા છું, અને મારા સિવાય મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર સૃષ્ટિ એ કુદરતી રચના છે જે કુદરતી કાનૂન પ્રમાણે કામ કરે છે, અને છ તત્વથી આ બધી અવસ્થાઓ બનેલી છે. એની અંદર હું કે મારું કોઈ જગ્યાએ છે નહીં, ખાલી મારી ભ્રાંતિ છે. ત્યાં હું પણ નથી અને ત્યાં મારું પણ નથી, છે જ કુદરતનું. બિગિનિંગ થી માંડીને એન્ડ સુધી બધું જ કુદરતનું હતું, છે અને રહેવાનું. એમાં હું પણ ને મારા પણાની બિલીફ, માલિકી પણના કરતા પણાની બિલીફ, બસ એનું નામ જ અજ્ઞાન. અને મેં આખી વિગતવાર સમજાવ્યું છે કે મન વચન કાયાની ડિઝાઇન કુદરતની, મન વચન કાયા જે પંચમહાભૂતના બન્યા છે એ કુદરતના, 100 વર્ષ જીવતા રાખવા માટે હવા પાણી ખોરાક પણ કુદરતના, કર્મ ભોગવવાના સંજોગ પણ કુદરતના, એટલે શ્વાસ બંધ પણ કુદરત કરે છે. માટે આ મન વચન કાયા અને તેની અવસ્થા સંબંધી આપણું હતું નહીં, છે નહીં, થવાનું નથી, માત્ર અજ્ઞાનથી રોંગ બિલીફ છે, એનાથી કર્મ બંધાય છે, એનાથી જન્મ મરણ છે. અને અધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ એટલે માત્ર અજ્ઞાન નાશ કરવાનો પુરુષાર્થ છે. મન વચન કાયામાં ઇન્વોલ્વ થવાનું નથી, મન વચન કાયાને બદલવાનું નથી, મન વચન કાયાને ફેરવવાના નથી, મન વચન કાયાને સુધારવાના નથી. ઓકે, એનાથી માત્ર મુક્ત રહેવાનું છે, કારણ કે મુક્ત છીએ. ઓકે, કારણ કે મુક્ત જ છીએ. જડ ને ચેતન એક તો હોય, શરીરને બાળી નાખીએ તો આપણે તો છીએ. યસ કે નો? યસ યસ, ગોટ ઈટ. પછી એ તો પ્રૂવ કરે છે કે આપણે શરીર નથી, તો શરીર નથી સંજોગો આપણે હોઈ શકીએ? બરાબર છે, શરીર ના હોય તો સંજોગો સંબંધો સત્તા
સાધનો બધા આપણા હોઈ શકે. એટલે હવે માની લો કે કોઈ કોઈ કામ કરી રહ્યા હોય ને એમાં કોઈ ડિસિઝન લીધો કે બુદ્ધિ વાપરીને ડિસિઝન લીધો કે આમ નહીં આમ કરીએ કે આ નહીં આ રીતે, અથવા તો કોઈ વ્યક્તિ વિશે કોઈ ઓપિનિયન મુકાઈ ગયો યા વોટ એવર, તો એ બધું જ જે કર્મ બાંધ્યું તો એ હિસાબથી જ એનું થાય છે. બધું જ ડિસાઇડેડ, વિચાર આવે તે ડિસાઇડેડ. ઓકે. સ્પીચ પણ ડિસાઇડેડ અને એક્શન પણ, મન વચન કાયાથી જે કઈ પણ થાય છે એ બધું 100% ડિસાઇડેડ છે એઝ પર યોર પ્રીવિયસ બર્થ કોઝ. એટલે આ જે મન વચન કાયા જે કઈ પણ કરે છે એ પોતે તો નથી કરતી, આઈ મીન એ પોતે હા પાડે, હું જયારે મારી બુદ્ધિ થી હા પાડું હા ચાલ આમ કરીએ ત્યારે જ એના વિચાર ને ઇમ્પ્લિમેન્ટ કરે છે, એટલે થાય છે એ વસ્તુ કરે છે. પછી તો એ જયારે એ વસ્તુ કરે છે ત્યારે જે શુદ્ધ પુરુષાર્થ છે તો એમાં એ વખતે એ હાજર રહેવું જોઈએ કે આ જે કઈ પણ થશે કે જે કઈ પણ થાય છે એ કુદરતી રચના કે કુદરતી અવસ્થાને હિસાબે થાય છે, હું પોતે શુદ્ધાત્મા છું. એટલે ઇવન આફ્ટર ડિસાઇડિંગ દેટ આ વસ્તુ વિઝન મારે, એટલે તમારું પુરુષાર્થ કરેક્ટ કહેવાય, શુદ્ધ કહેવાય મારું. બરાબર, તમારું જ્ઞાન ભી શુદ્ધ છે અને દર્શન પણ શુદ્ધ છે. કેમ શુદ્ધ છે? કારણ કે દર્શન 5 તત્વો ઉપર આધારિત છે, કુદરત, કુદરતી કાનૂન અને કુદરતના, અને જ્ઞાન આત્મા તત્વો ઉપર આધારિત, બંને સનાતન સત્ય છે. તો પછી એમાં વિનાશી અવસ્થા કઈ રીતે ઉત્પન્ન થઈ શકે? બરાબર છે. પણ તમારી દ્રષ્ટિમાં 5 ઇન્દ્રિયો દેખાતી જ્ઞાન દેખાતું જ દુનિયા હોય તો રાગદ્વેષ થવાના છે, એ તો અજ્ઞાન છે. બરાબર છે. ઓકે. અને હવે આ જાગૃતિ એ શું છે? જાગૃતિ એટલે કે આ શુદ્ધ જ્ઞાનને, શુદ્ધ દર્શનનો મન વચન કાયાની બધી જ અવસ્થામાં સતત ઉપયોગ કરવો દ્રષ્ટિથી. સેનાથી? મન વચન કાયાથી નહીં, હું દ્રષ્ટિ શબ્દ વાપરું છું. દ્રષ્ટિ કરવો, બસ એ જ આપણો પુરુષાર્થ બાકી રહ્યો, બીજો કોઈ પુરુષાર્થ બાકી ના રહ્યો. ઓકે ઓકે. એટલે કન્ટિન્યુઅસલી એ હાજર, એ ધ્યાનમાં રહેવું જોઈએ કે આ સાયન્સ ઇન શોર્ટ આ વિઝન એ ધ્યાનમાં રહેવું જોઈએ. બસ એ જ, બીજું કઈ નહીં. ઓકે. તો આમ હવે આખું જગત અજ્ઞાન બિલીફ થી ચાલે છે અને આખું જગત વિજ્ઞાન થી ખલાસ થઈ જાય છે. વિજ્ઞાન ને બિલીફ એટલા માટે ના કહેવાય કે વિજ્ઞાન પરમેનન્ટ છે અને આ જગત સંબંધી બિલીફ છે ટેમ્પરરી છે, માટે એને બિલીફ કહેવાય. પેલાને બિલીફ ના કહેવાય, ઇટ્સ અ ફેક્ટ. સાત તત્વો ફેક્ટ છે, કુદરતનો કાનૂન ફેક્ટ છે, એને બિલીફ ના કહેવાય. પણ આ સારું ને આ ખરાબ એને બિલીફ કહેવાય. બિલીફ કહેવાય, હા બરાબર. ઓકે. એને અજ્ઞાન કીધું છે. ઓકે. અને આમાં જે સમ્યક તપની જે વાત છે ઈ શું છે, એટલે ઈ ક્યાં આવે? સમ્યક તપ નો મતલબ થાય મન વચન કાયાની ભોગવટામાં પણ શુદ્ધ જ્ઞાન શુદ્ધ દર્શન હાજર રહે, એ સમ્યક તપ. પછી એ ભોગવટ સુખનો હોય કે દુઃખનો હોય, નહીં, જ્ઞાન દર્શન શુદ્ધ હાજર રહે તો સમ્યક. સમ્યક નો મતલબ સવડું, મિથ્યા એટલે અવળું. ઓકે. એ તપની અંદર મેં કર્યું, મેં ભોગવ્યું તો મિથ્યા થઈ ગયું. ઓકે. એટલે હવે હવે પછીના, એટલે હું ડેલી લાઈફમાં કે જે આમાં આને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું, એટલે ત્યાં મારો ક્વેશ્ચન હતો, એટલે ત્યાં કન્ફ્યુઝન હતું કે એમાં સુખ પણ આવે દુઃખ પણ આવે, એટલે કોઈ વાર સારું બી થાય ખરાબ બી થાય, તો એ બધી જ વસ્તુઓમાં એ વસ્તુ ધ્યાનમાં રહેવું જોઈએ કે આ જે જૂના કર્મો છે, મતલબ કર્મો જે બાંધ્યા છે એનું હિસાબ પ્રમાણે ઉકલે છે, બાકી હું છું એ શુદ્ધાત્મા છે અને આ જે છે મન વચન કાયા એ કુદરતી રચનાના હિસાબે હિસાબ પૂરો, અને આ જ વિઝન કન્ટિન્યુઅસલી રહેવું જોઈએ એ આપણો પુરુષા. ઇન અ બિગિનિંગ ઇટ રિક્વાયર્ડ ધ વેરી હેવી અવેરનેસ એન્ડ પ્રેક્ટિસ ઇન અ બિગિનિંગ. ઓકે. બટ ધેન આફ્ટર સમ પ્રેક્ટિસ ઇટ ઇઝ અ ઓટો મોડ, બટ ઇટ વિલ ટેક ટાઈમ્સ. હા, બીકોઝ એવું કેટલી વાર બને છે કે થાકી જઈએ અને સુઈ જઈએ, એમને કઈ બધું, મતલબ આ બધું કઈ યાદ બી નથી આવતું, પછી પાછો ઇટ ઇઝ નોટ, સાયન્સ ઇઝ નોટ અ મેટર ઓફ મેમરી એન્ડ ઓલસો
ignorance is not also the memory. Both are the different kind of vision. તમે ઊંઘી જાઓ ત્યારે તમે એવું કહેશો આરતી ઊંઘી ગઈ નથી, એવું તમે એ જ ઊંઘી જાઓ છો અને ઉઠે ત્યારે આરતી ઉઠી નથી ખબર પડતી. તમે યાદ રાખો છો, ભોખો છો કે આખી રાત ભોખો કે આરતી ઊંઘી ગઈ, ઊંઘી ગઈ, ઊંઘી ગઈ, હવારે ખબર પડે કે આરતી જાગી છે, એવું કરો છો? ના. That is a matter of awareness. Same, અહીં અજ્ઞાનની અવેરનેસ છે, અહીંયા વિજ્ઞાનની અવેરનેસ, અહીંયા રિલેટિવ સત્યની અવેરનેસ છે, અહીંયા સનાતન સત્યની અવેરનેસ. એમાં એમાં લેબર નથી. લેબર ક્યારે હોય? યુ હેવ ટુ ડુ સમથિંગ ઇન અ ટર્મ્સ ટુ યુઝ યોર માઇન્ડ સ્પીચ એન્ડ એક્શન. એમાં લેબર હોય, આમાં તો કોઈ લેબર છે જ નહીં, આમાં તો પ્યોર વિઝન છે. કુછ તો પ્રશ્ન જો અર્ચિબેનને ક્વેશ્ચન કિયા ઉસમેં મેરા કુછ તો આ ગયા હૈ. થોડા સા ઇસમે ઇસમે કુછ થોડા સા ક્લેરિફિકેશન ચાહિયે. મેં આપકા એક ઓર સત્સંગ સુન રહા થા અભી સુબહ, તો ઉસમે આપને બતાયા થા કે ભઈ જો યે હમ ઘાતી કર્મ ઓર અઘાતી કર્મ દો હૈ, તો ઘાતી કર્મ કા હમકો નાશ કરના હૈ ઓર અઘાતી કર્મ કા સંભાવે નિકાલ કરના હૈ. તો યે કુદરતી રત્ન સંભાવે નિકલા સંભાવે નિકાલ કા મતલબ હોતા હૈ, અગર કુદરતી રત્ન કે રૂપ મે દેખા વોહી સંભાવે નિકાલ. ઓર જો જો ઘાતી કર્મ કા જો નાશ કરના હૈ વો ભી સેમ હૈ. आपने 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 अवस्था को सनातन सत्य के रूप में देखा. सनातन दो प्रकार का है, एक मैं शुद्धात्मा हूँ वो भी सनातन है, और बाकी के जो पांच तत्व हैं वो भी सनातन सत्य हैं. तो पांच तत्वों को आपने कुदरती रचना के रूप में देखा, और छठा तत्व है मैं खुद हूँ. अगर ये हर अवस्था में आपको हाजिर रहा तो क्या हुआ? अज्ञान भी नाश हुआ और संभव भी हो गया, क्योंकि राग द्वेष तो कारण नहीं रहा. तुम शुद्धात्मा, बाकी सब कुदरती रचना. दोनों संभव का तो कोई प्रश्न ही नहीं है. पैरेलल हुआ, पैरेलल या असंभव या संभव रहा या अज्ञान नाश हुआ. तो दोनों प्रोसेस एक ही है, उसमें अलग से कोई नहीं करना. नहीं नहीं नहीं, एक ही एक ही. प्रेजेंटेशन के आधार से मैंने ऐसा बोलता हूँ, प्रेजेंटेशन. ओके, तो ये जो हम बोलते हैं कि मुझे विजन के अंदर ऐसा होना चाहिए, तो ये विजन ये अपनी मन बुद्धि चित्त का फंक्शन नहीं है, किसका फंक्शन है? ये अंडरस्टैंडिंग वाइज है ना विजन. तो विजन इज एन अंडरस्टैंडिंग. बताओ बताओ मैं आपको. विजन जो है वो आपके ज्ञान दर्शन के ऊपर आधारित है. आपका ज्ञान दर्शन कैसा है उस प्रकार से आपका विजन है. अगर आपके ज्ञान में अज्ञान है सेंटर पॉइंट में, अज्ञान अज्ञान का मतलब होता है इंपॉर्टेंट ऑफ द रिलेटिव ट्रुथ, तो फिर आपका पुरुषार्थ उसी प्रकार के रहेगा. सब्जेक्ट टू योर बॉडी एंड सब्जेक्ट टू द बेनिफिट ऑफ बॉडी, यही आपका कॉज रहेगा. क्योंकि सेंटर में तो वही है ना, अज्ञान है. अज्ञान का मतलब आई एम बॉडी, और बॉडी में क्या उसको क्या उसकी रिक्वायरमेंट है जो आज नहीं पूरी होती है, वो भाव करेगा. तो वो दोनों अज्ञान ही रहेगा. कॉज भी अज्ञान रहेगा, इफेक्ट भी प्रकृति से आप भुगतान करेंगे. उसमें कोई जगह विज्ञान नहीं है. और अज्ञान का मतलब रिलेटिव सत्य, अज्ञान का मतलब रॉन्ग नहीं, रिलेटिव सत्य. चाहे पाप मिले चाहे पुण्य मिले, दोनों रिलेटिव सत्य है. और दोनों का बेस अज्ञान है. और सनातन सत्य तो है ही, उसको क्रिएट नहीं करना है. इट इज देयर. सिक्स इटर्नल एलिमेंट्स इज अ परमानेंट एंड नेवर कंज्यूम एंड नेवर डिस्ट्रॉय, बट दे ऑलवेज हेल्प यू टू रिजॉल्व योर कर्म. आपके कर्मों को भुगतान के लिए वो हेल्प करते हैं, मगर उनका स्टेटस तो परमानेंट है. वो कंज्यूम नहीं होता है और नहीं प्लस माइनस होता है. लेकिन जो ज्ञान दर्शन जिसको बोलते हैं, ज्ञान दर्शन किस चीज में है ये? मतलब ये मन बुद्धि चित्त अहंकार के अंदर तो नहीं है, किस में है ये? ये नहीं, मतलब एक अंडरस्टैंडिंग है ना बेसिकली. तो ये इट्स एन अंडरस्टैंडिंग. बताओ ज्ञान दर्शन क्या चीज है? जैसे बुद्धि दो प्रकार की है, एक मिथ्या बुद्धि है जिसको रिलेटिव सत्य के ऊपर आधारित है, एक सम्यक बुद्धि है जो सनातन सत्य के ऊपर आधारित है. तो सनातन सत्य के ऊपर आधारित को हम विज्ञान कहते हैं, रिलेटिव सत्य के आधारित को हम अज्ञान कहते हैं. दोनों में बुद्धि तो चाहिए, मगर मिथ्या एंड सम्यक. राइट.
बुद्धि बुद्धि का तो रोल रहेगा ना, समझने में, अप्लाई करने में, रियलाइज करने में, राइट नाउ। तो ये बुद्धि का फंक्शन है, ये जो जो ज्ञान दर्शन है। हाँ, वो भी बुद्धि का, बुद्धि का ही दो ब्रांच है, ज्ञान और दर्शन। जो आपका चित है, चित के अंदर ज्ञान दर्शन है, और ज्ञान दर्शन के टाइटल लगता है या तो सम्यक बुद्धि है या तो मिथ्या बुद्धि है, और दूसरी भाषा में कहे या तो संसार बढ़ाने वाली आपके पास दृष्टि है या तो संसार समाप्त करने की आपके पास दृष्टि है, दोनों प्रकार से काम करेंगे। तो और जैसी दृष्टि वैसी सृष्टि, जैसी बुद्धि वैसी सृष्टि नहीं बताया, तो दृष्टि के अंदर इंक्लूड हो गई ज्ञान दर्शन, और ज्ञान दर्शन को टाइटल दे दिया बुद्धि। और वो बुद्धि सम्यक भी हो सकती है, मिथ्या भी हो सकती है, डिपेंड। जी, तो ये जो हमको ये एक आदत पड़ी हुई है पहले की, हमको जो भी हमारी दृष्टि के कारण हमको एक अवस्था के अंदर जाके, हम अवस्था के अंदर ही हमारा ध्यान रहता है और अवस्था ही हमारी नजर में आती है, तो उसकी बजाय हमारा पुरुषार्थ अभी है कि भी अवस्था से हटा के उसको हम अपनी सही दृष्टि को यूज करने का है। वही तो मैं कहता हूँ। और सही दृष्टि क्या है, सही दृष्टि क्या है, कोई भी अवस्था की सही दृष्टि क्या है, कुदरती रचना, कुदरती रचना है। तो लेकिन ये जो है हमारी अवस्था के अंदर जो बार बार जाती है, हमारा हमारी दृष्टि जाती है अवस्था के अंदर और वहां पर चिपकती है, उसका कारण क्या है, और उससे निकलने के लिए कि भाई जो हम ये हमारी दृष्टि अपने सही ज्ञान दर्शन के अंदर रहे, उसके उसके बीच में क्या बाधा आती है, वो कि भाई जो है उसमें इतना हमारा झुकाव और चिकनापन क्यों है अवस्था के अंदर। हाँ, इसीलिए अभी तो रिलेटिव सत्य में इंटरेस्ट खत्म नहीं हुआ है। ये इंटरेस्ट राजद्वेष का है। ओके, राग का भी है, द्वेष का भी है, अभी इंटरेस्ट खत्म नहीं हुआ है। ये लोग कहते हैं कि ज्ञान ले लिया तो सब अज्ञान निकल गया, ऐसा नहीं है। ये आध्यात्मिक मार्ग चमत्कारिक मार्ग नहीं है, इट इज वेरी प्रैक्टिकल एंड साइंटिफिकली वे है, बट नॉर्मल पीपल दे आर नॉट अंडरस्टैंड द साइंस, सो दे फॉलो द रिलेटिव ट्रूथ, गुड एंड बैड। तो इसीलिए मैंने कहा कि ये विज्ञान ये सबके लिए नहीं है, पुण्यशाली लोगों के लिए। पुण्य का मतलब होता है जिनकी जो भावना होती है कि मेरे को ये धर्म से ऊपर कुछ जानना है, तो उनके लिए विज्ञान है। वो कहता है कि आई एम हैप्पी विथ माय रिलीजन एंड माय एक्टिविटीज एंड गुरुज एंड गॉड्स एंड रिचुअल्स, देन इट इज ओके। वो उसका लेवल है, इज नॉट अ रॉन्ग, राइट नाउ इज राइट बिकॉज ऑफ हिज बिलीफ एंड दे आर हैप्पी। मगर एक दिन जब इसको मालूम होता है कि इतना सारा करने के बाद भी मैंने क्या पाया, आखिर कुछ नहीं, अगर पाप भी मिला पुण्य भी मिला वो भी कंज्यूम हो गया, फिर वही चक्कर चालू रहा, तो बेनिफिट क्या है, यही जन्म मरण, यही सुख दुख और यही संसार। तो आखिर ये सबका रूट क्या है, रूट ही अज्ञानता है। तो अज्ञानता नहीं मिटा होंगे तो ये रूट चालू रहेगा, तो अज्ञानता मिटाएंगे कैसे, भी मैं इसको अज्ञान कैसे कहूं, तो कि जब विज्ञान समझूंगा तभी तो अज्ञान आएगा, मिटेगा ने। ज्ञान अज्ञान दोनों रिलेटिव सत्य है, ज्ञान और अज्ञान दोनों रिलेटिव सत्य है, और विज्ञान सनातन सत्य है। विज्ञान कुदरती कानून के ऊपर आधारित है, ज्ञान अज्ञान लोकल बिलीफ के ऊपर आधारित है। आप जिसको ज्ञान कहेंगे दूसरा इसको अज्ञान कहेंगे, आप जिसको अज्ञान कहेंगे दूसरा इसको ज्ञान भी कहेंगे, डिपेंड। ज्ञान रिलेटेड सत्य के ऊपर कैसे आधारित है, आपने बताया ज्ञान तो ज्ञान अज्ञान, ज्ञान अज्ञान दोनों रिलेटिव सत्य है, ज्ञान भी और अज्ञान भी। तो आप जिसको ज्ञान मानते, आप जिसको ज्ञान मानते दूसरे के लिए अज्ञान है। आप राम को भगवान मानते, कोई कहता नहीं मैं तो कृष्ण को मानता हूँ, कोई कहता मैं मायूर को मानता हूँ, किसको आप गलत कहोगे। नहीं, लेकिन हम तो जिसको ज्ञान मानते हैं कि भी मैं शुद्धात्मा हूँ, ये ज्ञान है, वो विज्ञान है। ओके, वो उसको आप विज्ञान कहें। ज्ञान का मतलब होता है इट्स योर रिलेटिव बिलीफ, एंड ऑलवेज रिलेटिव बिलीफ इज अ इंडिविजुअल, इट इज नॉट यूनिवर्सल। और मैं विज्ञान की बात करता हूँ वो यूनिवर्सल है, आइदर वी बिलीव इट और नॉट, बट द साइंस इज देयर, बट द बिलीफ यू क्रिएट हैज पर योर अंडरस्टैंडिंग, बट इट इज नॉट परमानेंट। आप जो बोल रहे हैं कि ज्ञान और अज्ञान दोनों ही रिलेटिव सत्य हैं, तो इसमें अज्ञान आप किस,
तो आप इसमें अज्ञान किसको कह रहे हैं? अज्ञान का मतलब होता है जो आपको, जो आप जिसको ज्ञान नहीं मानते हो आपके लिए अज्ञान है। एग्जाम्पल देता हूं समझ में आ जाएगा। मैं ब्राह्मण हूं और मैं शिव को भगवान मानता हूं, तो मैं कहूंगा महावीर के मंदिर में जाना नहीं चाहिए हमको, वहां जाऊंगी तो पाप लगेगा। ये मेरा ज्ञान है कि अज्ञान है? मेरे लिए क्या है? अज्ञान है। हाँ, और जैन लोग जाते हैं उनके लिए ज्ञान है। सबकी अपनी अपनी बिलीफ है। तो मतलब आप ये कह रहे हैं कि मैं जो दूसरों की बिलीफ को जो गलत मानता हूं मैं, वो मेरा अज्ञान है, और जो अपनी बिलीफ को मैं सही मानता हूँ वो मेरा ज्ञान है। वो मतलब दोनों अज्ञानी है। राइट ओके मतलब दोनों अज्ञान में आ गए बेसिकली। वो बिलीफ, ऑल बिलीफ्स आर क्रिएटेड विद इग्नोरेंस एंड द फैक्ट इज नॉट टू बी कॉल्ड अ बिलीफ, इट इज देयर आइदर वी बिलीव इट और नॉट। हम जब सिक्स इटर्नल एलिमेंट्स की बात करते, कुदरती कानून की बात करते, कुदरती रचना की बात करते, अगर नहीं मानेंगे तो भी वही है। सो इट इज नॉट बिलीव, इट इज फैक्ट। मगर आप मानते हैं और नहीं मानते, इट्स अ इंडिविजुअल बिलीव। तो इसीलिए मैंने कहा ज्ञान और अज्ञान दोनों बिलीफ है, इज इक्वल टू अज्ञान, इज इक्वल टू रिलेटिव सत्य। तो हिंदुस्तान में किसी ने नहीं कहा है ज्ञान अज्ञान दोनों रिलेटिव सत्य है और वही अज्ञान है, वो किसने नहीं कहा। सबने ये कहा कि अज्ञान छोड़ो और ज्ञान प्राप्त करो, मगर वहां सनातन सत्य और व्यवहार सत्य का भेद नहीं बताया, और एवरीवन दे आर इन पजल। ये जो बोलते हैं कि रिलेटिव सत्य है वो अज्ञान है, उससे मेरे को लगता है कि रिलेटिव सत्य को रियल सत्य मानना वो अज्ञान है, लेकिन रिलेटिव सत्य को रिलेटिव सत्य मानना वो तो सही ही है, राइट? रिलेटिव सत्य जैसी दुनिया में चीज नहीं है, वो तो अवस्था के ऊपर डिपेंड है। हमारी बिलीफ है कि दिस इज राइट, राइट? तो वो रिलेटिव सत्य हमने क्रिएट किया है, वो हमने क्रिएट किया है, और वो अवस्था के रूप में आती है और चली जाती है भुगतान के रूप में। वी क्रिएट विद अवर इग्नोरेंस। तो इसको हम कैसे कहेंगे कि मतलब, कहने का मतलब, अज्ञान का मतलब होता है उनका अस्तित्व जरूर है मगर वो भुगतान के रूप में है, नो परमानेंट एग्जिस्टेंस, एंड वो भी क्रिएशन डिपेंड ऑन योर कर्म एंड योर बिलीफ, राइट? तो रिलेटिव सत्य को रिलेटिव सत्य के रूप में जानना वो तो ज्ञान ही कहलाएगा ना। रिलेटिव सत्य को रिलेटिव सत्य के रूप में जानना वो ज्ञान कहलाएगा, मगर मैं ये कहता हूं कि रिलेटिव सत्य को रिलेटिव सत्य में जानो नहीं, उसमें नहीं पढ़ो, कुदरती रचना जानो, इट इज वेरी इजी फॉर यू। अगर रिलेटिव सत्य को रिलेटिव सत्य में जानोगे तो स्लीप होने का चांसेस बहुत है। ओके दादा, भगवान ने शब्द प्रयोग किया है आत्मा रियल सत्य है और जगत रिलेटिव सत्य, उन्होंने प्रयोग किया है, मैं मना नहीं करता हूँ, आई नो वेरी वेल, मैंने प्रत्यक्ष सुना है कहीं बार उनके मुंह से, मगर मेरे को लगा कि ये रिलेटिव सत्य को ही सही मानोगे बाय रिलेटिव पॉइंट से, फिर उसमें आपका इंटरेस्ट चला जाएगा। मैं उसको अज्ञान ही कहता हूँ, आइदर गुड और बैड, बट दोनों को अज्ञान कहता हूँ, क्योंकि ये कुदरती रचना है, और आपकी जो बिलीफ खड़ी हुई रिलेटिव सत्य की वो भी कुदरती रचना है, संजोग भी कुदरती रचना है। तो इसीलिए मैं उसको उसमें जाना नहीं चाहता हूं, टच करना नहीं चाहता, और सभी साइंटिस्ट को बोलता हूं कि हमको रिलेटिव सत्य के अंदर ना इन्वॉल्व होना है, ना टच करना है, ना सुधारना है, ना बदलना है, ये हमारा सब्जेक्ट ही नहीं है। तो इसीलिए हम कुदरती रचना के रूप में ही देखें, और वो फैक्ट है, इट इज मोर देन इनफ टू डिस्ट्रॉय योर इग्नोरेंस। अगर ये काफी है तो फिर डीप में जाने की क्या जरूरत है अपने को? आपको डीप में जाना है तो कुदरती रचना समझ में डीप में जाओ, प्रकृति में क्यों डीप में जाते हो? तो कहना कि रिलेटिव सत्य को अगर रिलेटिव सत्य के रूप में जानूंगा तो उसमें फिर भी थोड़ा इंटरेस्ट पड़ा रहेगा, इस कारण रहेगा रहेगा और okay. क्योंकि रिलेटिव सत्य बोलना एक एक ऑप्शन के आधार से, ये आत्मा सनातन सत्य है तो ये रिलेटिव सत्य है, वो ऑप्शन के आधार से लॉजिकली इट इज नॉट रॉन्ग, इट इज करेक्ट लॉजिकली,
मगर जब रिलेटिव सत्य कुदरती रचना ही है तो फिर क्या तकलीफ है हमको? तो इसीलिए मैं कहता हूं रिलेटिव सत्य की अवस्था को अगर आपने कुदरती रचना कहा तो वो सनातन सत्य हो गया है। ओके, नाउ यू अंडरस्टैंड राइट? और इसीलिए मैंने कहा कि विज्ञान से ही अज्ञान निकलेगा, तो विज्ञान मतलब पांच तत्व वो भी विज्ञान है और आत्मा वो भी विज्ञान है, तो यहाँ ज्ञान भी विज्ञान है और दर्शन भी विज्ञान है और दोनों यूनिवर्सल ट्रूथ है, तो फिर रिलेटिव सत्य का सब्जेक्ट नहीं आएगा। दिस इज माय विजन एंड दिस इज माय प्रेजेंटेशन। नहीं, थोड़ा थोड़ा समझ में आ रहा है, इसको थोड़ा सा और समझ को पक्का करके उसको अप्लाई करने का है अभी। મહાત્માઓના પ્રશ્નના ઉત્તમ નિમિત્તે એમાં ઘણા બધા વ્યક્તિઓના પ્રશ્નો ઉડી ગયા હશે, એટલે અસ્તિત્વ જ નહીં રહ્યું હોય એમ, પ્રશ્ન હશે મનમાં પણ પછી ઉડી જાય જવાબ વગર જ। પરમાણુ નું જે કહેવાય છે ને કે રૂપ રંગ ગંધ અને સ્પર્શ, તે આપણે જે પ્યોર પરમાણુ છે એને નથી લાગુ પડતું, બરોબર છે ને સ્વામીજી? જે કોટેડ પરમાણુ અવસ્થાને, એટલે પરમાણુ ની જે અનનેચરલ, આપણે આપણે અનનેચરલ નેચર ની જે અવસ્થા મનુ આપણે થાય છે એને લાગુ પડે છે, કે પછી પરમાણુ અને પરમાણુ ભેગા થાય તો પણ એને લાગુ પડે? અવસ્થાને લાગુ પડે, અવસ્થાને, અવસ્થા પણ આપણી આ અવસ્થાને, આપણે જે માણસની જે અવસ્થા રહે, બધી જ અવસ્થા નેચરલ નેચર કહેવાય અને અનનેચરલ નેચર બધી અવસ્થા જ કહેવાય, બધી જ, બધી, અચ્છા અચ્છા, એટલે બધું આપણે નેચરલ નેચર માં થાય કે અનનેચરલ નેચર માં થાય, તો અવસ્થા શબ્દ લાગુ પડે બધામાં, આ આવે, આ આવે, અચ્છા, એટલે બંને બંને પ્રકારની અવસ્થામાં આવે, બંને કુદરતી રચના હોય અથવા તો મન વચન કાયની અવસ્થા કુદરતી રચના હોય એ બધામાં સેમ લાગુ પડે, રૂપ રસ ગંધ સ્પર્શ અને આકાર, આ પાંચ વસ્તુ લાગુ, આકાર, હા હા હા, પણ એના પ્યોર ફોર્મમાં રૂપ રસ, રૂપ રસ ગંધ સ્પર્શ અને આકાર, આ પાંચ વસ્તુ એ બધી રિલેટિવ સત્યની બધી અવસ્થાઓના ટાઇટલ છે, ટાઇટલ ટેમ્પરરી હોય, એલિમેન્ટ્સ પરમેનન્ટ હોય, બરાબર છે, પણ પ્યોર પરમાણુને ન લાગુ પડે, ના ના બિલકુલ, અવસ્થાને લાગુ, અવસ્થા એટલે અવસ્થાને લાગુ પડે, હા અનેક પ્રમાણુ આપણે સાદી ભાષામાં કહી શકીએ। જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદ, અમારો પ્રશ્ન પછી લેશું આપણે, બહુ ટાઈમ લાગ્યો છે। ઓકે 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 ઓકે, જય સચ્ચિદાનંદ, આપણે પ્રાર્થના કરી લઈએ હવે। હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, આપનું સ્વરૂપ તેજ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે, હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું, અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિ કરીને, દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું, તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું,
અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય.